हरे कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे. हरे कृष्ण. બહુ જ આનંદ આવે સાથે માળા કરવાની. જેને પણ બાકી હોય થોડી એ કન્ટિન્યુ કરો પ્લીઝ, બીકોઝ સરસ રીતે માળા પૂરી થવી જરૂરી છે. પ્રભુજી આ સમૂહમાં કરીએ છે ને ખરેખર આનંદ પણ આવે છે અને એમ જરા એ બી થાય છે કે કરીએ આપણે. યસ માતાજી, એનું બહુ જ પુશ મળે ને આપણને. આપણા બધાની ભાવનાઓ અને ભક્તિ જે હોય એ બધી એક સાથે એક જ સમયે કૃષ્ણના ચરણ કમળમાં જાય તો કૃષ્ણનું જે રેસિપ્રોકેશન હોય એ આપણા બધાના સરવાળા જેટલું મળે. એટલે આધ્યાત્મિકતામાં એવું કહે છે ને 1+1 = not 2, sometimes 1+1 = 11, sometimes it is 100 or maybe infinity. આપણા બધામાંથી કોઈકની તો એટલી જોરદાર ભાવના હોય કે કૃષ્ણને આવવું જ પડે. એટલે ભલે વર્લ્ડમાં કોઈ પણ ખૂણે આપણે બધા ગોઠવાયેલા હોઈએ પણ એક જ સમયે એક જ સાથે જ્યારે પ્રાર્થના કરીએ તો કૃષ્ણ ડેફિનેટલી રેસિપ્રોકેટ કરે અને આપણને પ્રેરણા આપે કે આપણે પોતે જે પરિસ્થિતિમાં છીએ, કારણ કે આપણા બધાની પરિસ્થિતિ અલગ અલગ છે, એટલે એ પરિસ્થિતિમાં કેવી રીતે બહાર નીકળવું એની આપણને પ્રેરણા મળે. આજે જેમને વિડીયો ચાલુ રાખીને માળા કરેલી છે એમનો ખૂબ ખૂબ આભાર છે. સીમા માતાજીએ વિડીયો ચાલુ રાખીને માળા કરી છે, જયશ્રી માતાજીએ વિડીયો ઓન સાથે માળા કરી છે, કોકિલા માતાજીએ પણ વિડીયો ઓન સાથે માળા કરી છે, દિશા માતાજીએ વિડીયો ઓન સાથે માળા કરી છે, લીના માતાજી, જલ્પા માતાજી, તેજસ પ્રભુ એઝ યુઝ્યુઅલ, ખુશી માતાજી, દીક્ષિતા માતાજી, વર્ષા માતાજી, ઋત્વી માતાજી, ખુશ્બુ માતાજી, નિહારિકા માતાજી, કથન પ્રભુ, દિયા માતાજી અને ઉર્વશી માતાજી. સો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે સમય કરતા વહેલા આવો છો અને આ જપ યજ્ઞમાં ખાસ પહોંચી જાઓ છો. એ બહુ જ પ્રોત્સાહનની વાત છે મારા માટે પણ. મેં તમને કાલે પણ કીધું હતું કે અમારા ટીચર્સ વચ્ચે છે ને નામાનિષ્ઠા પ્રભુએ કોમ્પિટિશન રાખેલી છે. એટલે કેટલા લોકો માળા કરે એમાંનો એક સૌથી હાઈએસ્ટ પેરામીટર એ છે કે હાઉ મેની પીપલ જોઈન્સ ઇન ટુગેધર ફોર હરે કૃષ્ણ મંત્ર માળા. કેટલા લોકો શ્રદ્ધાવાનનું ફોર્મ ભરે છે ને એમાં લખે છે કે અમે કેટલી માળા કરીએ છીએ. એટલે એક પહેલો પેરામીટર એ છે. તો અમારી કોમ્પિટિશન છે. તો યુ આર ઓલ હેલ્પિંગ મી. અને સેકન્ડલી લાઈક આઈ ટોલ્ડ યુ કે કેટલા લોકો ક્વિઝ ભરે છે, પણ એમાં આઈ એમ સીઈંગ કે છેલ્લા 3 ચેપ્ટરમાં ખાલી 20 જણાએ ક્વિઝ ભરી છે. આઈ ડોન્ટ નો ક્યાં પ્રોબ્લેમ છે. પ્લીઝ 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 કમ આઉટ. તમને જ્યાં બી પ્રોબ્લેમ હોય તમે ચેટમાં લખી શકો છો અથવા યુ કેન એપ્રોચ દિશા માતાજી or I mean Keval Prabhu, you just joined, right? Yes, I need your support also in this quiz. Individually we need to follow up. Initially જે પહેલા 4-5 અધ્યાય છે એમાં 75 જણાએ ક્વિઝ એટેન્ડ કરી છે અને છેલ્લા 3 અધ્યાયથી it has reduced to only 20 people. I don't know તો શું પ્રોબ્લેમ છે. સમટાઈમ્સ ગુજરાતી અઘરું પડે ક્વિઝમાં. મને 1-2 જણાનો એવો ફીડબેક આવ્યો કે આના કરતા ઇંગ્લિશ આપી દો ને તો કે અમે ઇઝીલી ફાસ્ટ કરી દઈએ. આઈ ડોન્ટ નો કેટલું સાચું છે પણ એવું હોઈ શકે. ઓકે પ્રભુજી, મને યાદ નથી બહુ, કારણ કે મને somehow મારી મેમરી થોડીક લોસ થાય છે બીકોઝ ઓફ આ બધી મારી જે થેરાપી ચાલે છે એમાં. તો એમાં 8મો કે 9મો મેં ભર્યો છે કે નહીં મને યાદ નથી ક્વિઝ. તો એ મારે જાણવું હોય તો કઈ રીતે જાણી શકું? તમને ઈમેલ મળી જાય. તમને છે ને 8મો ને 9મો ના ઈમેલ છે, એટલે 2 માં આવ્યા છે ઈમેલ, એટલે તમને એમાં ઈમેલ મળી ગયો છે. ના માતાજી, દિશા માતાજી એ શું કહે છે કે એમને ક્વિઝ આપી છે કે નહીં એવું પૂછે છે. હા, એટલે એ જ, એટલે ઈમેલ આવી ગયો હશે ને તો ક્વિઝ આપી દીધી છે, અને ઈમેલ નહીં આવ્યો હોય તો ક્વિઝ નથી આવી. ગઈકાલની ક્વિઝ મને નથી મળી 12મા અધ્યાયની. સારું, ઓકે. હા, હરે કૃષ્ણ. હેલો, હરે કૃષ્ણ. કીર્તિ બોલું છું. હરે કૃષ્ણ. આઈ થિંક મૂકી દીધી છે. હમણાં જ મૂકી ફરી ચેક કરી દઈશ. ઓકે. મોકલી છે હું પછી ચેક કરી લઉં, વાંધો નહીં. એટલે પ્લીઝ મારી રિક્વેસ્ટ છે તમને બધાને. એકચ્યુઅલી 40-45 જણા આપણે રેગ્યુલર ભરીએ છીએ એમને તો ડેફિનેટલી એટેન્ડ કરવી જોઈએ ઓલ ક્વિઝ. અને તમને ન મળે ક્વિઝ ન મળે કે તમને યાદ ના હોય કે છેલ્લે કયા અધ્યાયની ક્વિઝ આપી હતી એવું કંઈ બી હોય ને તો દિશા માતાજી પાસે આખો રિપોર્ટ હોય છે કે કોણે કઈ ક્વિઝ આપી છે. એટલે સી કેન હેલ્પ. હસો છો પણ નથી રિપોર્ટ નથી એવું છે કારણ કે આપણા એડમિનના હેડ નથી.
છે રિપોર્ટ. છે. હા, એડમિનના હેડ જે છે સુધીર પ્રભુ, એમને મારી જોડે રિપોર્ટ શેર કર્યો હતો કે કોના કોના નામ સાથે કયા અધ્યાયમાં શું ક્વિઝ ભરી છે કે નથી ભરી. તો સેમ યુ કેન હેલ્પ, કારણ કે ભૂલી જવાય, એવું બને કે ક્યારેક આપી હોય 2 દિવસ પહેલા, પછી 2 અધ્યાય બાકી છે કે શું યાદ ના હોય, તો દેટ વી કેન ફેસિલિટેટ. તો પછી પહેલેથી અમે પાછું કરીએ તો ચાલે કે ફરીથી કરી? પહેલેથી તમે ભરશો તો તમારો જે લેટેસ્ટ જે હાઈએસ્ટ સ્કોર હશે ને એ સ્કોર ગણાશે તમારો ક્વિઝમાં. એટલે યુ કેન. મને બી યાદ નથી મેં કયું છેલ્લું ચેપ્ટર ભર્યું છે તો ઓકે, દિશા માતાજી, યુ કેન સર્ક્યુલેટ કે કોણે કઈ ક્વિઝ ભરી છે કેટલે સુધી, એ એટલું જ ખાલી રાખીને તમે WhatsApp માં તમે મને એટલે મતલબ મેસેજ કરી દેશો જેને નથી યાદ એને, અથવા આપણે બધાનું સ્ટેટસ આપી દઈએ ને, કોણે ક્યાં સુધી ભરી છે. બસ હા એ જ કરો. હલો, એ જ કરો. મારે મેં 7મા અધ્યાયથી આ ચાલુ કર્યું છે ને, એટલે મારે થોડો પ્રોબ્લેમ છે. 8માનો કે 9માનો મેલ નથી. બાકી આજ સુધી આજે 12મા જેને નથી થયા ને, જેને નથી થયા ને એને મેં પર્સનલ મેસેજ પણ કર્યો છે WhatsApp માં. અચ્છા, વેરી ગુડ. ઓકે, પર્સનલ મેસેજ આવ્યો તમને? મારો સેજ જોઈ દેજો ને માતાજી, મારે કઈ ક્વિઝ બાકી છે. મેં આજની તો કરી નાખી, એ સેજ જોઈ દેજો ને. મેં નંબર ચેટ બોક્સમાં મૂક્યો તો 4-5 દિવસ જયારે શરૂ કર્યું ને, 7મા કે 8મા અધ્યાયથી મેં શરૂ કર્યું ત્યારથી. ચેક કરીને સેજ કેજો. અત્યાર સુધીની બાકી આજની મેં હમણાં કરી નાખી, કમ્પ્લીટ કરી નાખ્યું છે 12 અધ્યાય. હા, ચેક કરી. થેન્ક યુ. બાકી છે ને એ ખાલી ચેક કરીને કહી દેજો. બધા અધ્યાયના ઈમેલ નથી, પાછળના અધ્યાયના ઈમેલ જ છે. 8મા ને 9માનો છે ઈમેલ, પછી આગળનો ખબર 8મા 9માનો જ છે. કઈ નહીં, વી કેન સિસ્ટમાઇઝ, આઈ મીન એવું નથી, વી કેન સેન્ડ. નહીં, સાંભળો માતાજી, તમે છે ને પેલી બધાની ક્વિઝ નું એક આખું ગઈકાલે કે પરમ દિવસે મોકલ્યું છે. એ જોઈને જ મેં બધી કરી નાખી. હા, એટલે એવી રીતે જેનું આગલું રહી ગયું હોય એ પણ છે બધું એમાં. હા હા હા. અને દિશા માતાજી, હા, કે અમારે જે આઈડી માંથી જે અમે એક જ આઈડી માંથી કર્યું છે, મતલબ કે જોઈન, હવે બીજી હવે પ્રભુજીને વાત કરી કરીએ તો હા, તો હવે બીજી આઈડી થી કરીએ તો ચાલે. તમે ફરીથી બીજી આઈડી થી ભરી દો ને. હા, તમે બીજી આઈડી થી ભરી દો, નામ તમારું લખજો. એકવાર તમારી ડોટર નું નામ હોય, એકવાર તમારું નામ. નંબર અલગ હોવો જોઈએ, ઈમેલ આઈડી અલગ હોવું જોઈએ. પણ જોઈન આ ઓલાથી થયા હતા તો ચાલશે ને? જોઈન આ નંબર થી ને આ. હા, ચાલે. જલ્પા માતાજી 2 મિનિટ કીર્તન કરીશું. યુ હેવ કરી લઈએ. પ્લીઝ. નમો વિષ્ણુપદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે निर्विशेष शून्यवादी पाश्चात्यादिशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा हरे कृष्णा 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 हरे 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 रामा राम राम हरे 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 कृष्णा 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 हरे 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 रामा राम राम हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम
રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ જય નિતાય ગૌરાંગ. જય રાધા કૃષ્ણ ચંદ્ર રાધે. જય શ્રીલા પ્રભુપાદ જય શ્રીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સરસ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. પ્રભુજી હું એક્ઝિટ, મારે લેવલ 2 નો ક્લાસ છે તો હું અત્યારે એક્ઝિટ થઉં છું. 9 વાગે હું પાછી આવી જઈશ. જોઈન બેક. એકચ્યુઅલી આજે નિવેદિતા માતાજી પણ એ જ મેસેજ આપ્યો હતો, તો આઈ થિંક દીક્ષા માતાજી તો છે પણ સ્ટીલ યુ જોઈન એઝ અર્લી એઝ પોસિબલ. ઓકે. હા હું એ ક્લાસ ખતમ કરીને આઈ વિલ બી બેક બાય 8:50 8:55. ઓકે ઓકે. થેન્ક યુ. ઓકે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. આપણે શ્રીલા પ્રભુપાદને પ્રણામ કરીએ અને આપણું સત્ર આજનું ચાલુ કરીએ. ઇટ્સ ઇન્વોકેશન. આપણે ઇન્વોકેશન એટલે શુભ શરૂઆત કરીએ ને, જેને એવી છે. આ મંગલાચરણ એટલે મંગલતાને આપણે ઇન્વાઇટ કરીએ છીએ. પહેલા ગુરુજીને પ્રણામ કરીએ. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. આ રૂપ ગોસ્વામીનો મંત્ર છે. ઇસ્કોન મુવમેન્ટ આખી જે 6 ગોસ્વામી છે એમાંથી જે મેઇન છે રૂપ ગોસ્વામી, એમના ઓબ્ઝર્વેશનમાં ચાલી રહી છે. પ્રભુપાદા બહુ ક્લિયરલી ભગવદ્ ગીતાના ઇન્ટ્રોડક્શનમાં લખે છે. હવે આ 6 ગોસ્વામીનો પ્રણામ મંત્ર છે. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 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 વેલકમ યુ ઓલ. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ ફોર જોઈનિંગ ટુડે. તો વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના અભિયાનમાં તમારા બધાનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. અને જેવી રીતે તમે 13મા દિવસે પણ, અને ઇટ ઇઝ ઓલમોસ્ટ આપણે 2/3 એટલે 66% ઓફ ધ ભગવદ્ ગીતા નેરેશન વી હેવ કવર્ડ. હવે ખાલી બાકીના 33% જ બાકી છે, 33%. અને ધ વે જેવી રીતે તમે બધા જ એક અદમ્ય ઉત્સાહ સાથે, એક નિશ્ચય સાથે અને ખૂબ જ ધૈર્ય સાથે અહીંયા જોઈન કર્યા છો, તો એ મને પણ પ્રેરણાદાયક છે. કારણ કે ઘણા બધા મેં તમને કીધું ટર્મ્સ, ઘણી બધી ફિલોસોફી જે નવી લાગે, બરાબર, પણ ભગવાન જે કે છે એ એઝ ઇટ ઇઝ ભગવદ્ ગીતા જે છે પ્રભુપાદની, એ આપણને પ્રાપ્ત થયું છે. તો
આપણે એને થોડું ધૈર્ય સાથે સાંભળવું જોઈએ, કારણ કે ઘણા બધા વિચારો નવા આવે, રાઈટ? આજનો બી અધ્યાય છે એમાં પણ અર્જુન 6 પ્રશ્નો કરે છે અને એ 6 પ્રશ્નોનો ભગવાન જવાબ આપે છે. તમને ખ્યાલ હોય તો 8મા અધ્યાયમાં અર્જુન 8 પ્રશ્નો કરે છે અને 8માંથી 7ના જવાબ ભગવાન 2 જ શ્લોકમાં આપી દે છે, 3જા અને 4થા, અને પછી 8માના જવાબ આપવામાં ભગવાન છેક 16મા શ્લોક સુધીનો ટાઈમ અને એટલું સ્પેસ લે છે, રાઈટ? તો આજે બી આ 6 શ્લોકમાં આખો અધ્યાય 35 પ્લસ વર્સિસ છે, તો એ યુઝ થાય છે. કોન્સેપ્ટ જૂના જ છે, એને અલગ વર્ડ સાથે થોડીક વધારે ટેકનિકાલિટી સાથે ભગવાન એને ડિટેલ આઉટ કરે છે, કારણ કે અર્જુનજી આપણા માટે બેઠા છે ને ત્યાં, એમને પોતાને તો કોઈ કન્ફ્યુઝન જ નથી. આમ જુઓ તો 12મા અધ્યાયમાં ભક્તિ યોગ આવ્યો, અનન્ય ભક્તિ આવી, ગીતા પતી જવી જોઈએ, હવે આગળ ચાલવાનો કોઈ મતલબ હતો નહીં, બરાબર? પણ અર્જુનજીએ વિચાર્યું કે કલયુગમાં ધર્મેશ રાવલ આવવાના છે અને કલયુગમાં તમે બધા આવવાના છો, તો એમને આટલું સીધું તમને અનન્ય ભક્તિ કહીશું તો એને તકલીફ પડશે, તો થોડું જ્ઞાન પણ હોય તો અનન્ય ભક્તિ સુધી પહોંચવામાં સ્પીડ પણ વધશે અને સરળતા પણ વધશે. એટલે આપણા માટે થઈને હવે બાકીના 6 અધ્યાય બોલવામાં આવ્યા કે જ્ઞાન પણ થોડુંક આપણે અર્જિત કરીએ, જ્ઞાન દ્વારા ભક્તિ મેળવવાનો પ્રયત્ન કરીએ તો દેટ વિલ ઇઝ અવર પ્રોસેસ, યુ નો. આપણી જે જર્ની છે એ જર્ની થોડી ઇઝી થશે. તો એ આપણે સમજવાનું છે. સો 13મા અધ્યાય ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, એમાં આપણે શરૂ કરીએ એ પહેલા વી વિલ હેવ સ્મોલ રિકેપ અને ઇટ વિલ બી અ ક્વિકર રિકેપ, આઈ હોપ, કારણ કે 3 દિવસથી આપણે એ જ રિકેપ કરતા આવ્યા છીએ, તો એ કરશું. પણ આજે પહેલા અધ્યાયના અર્જુનના જે 4 પ્રશ્નો છે એ મને કહી દો. ચલો આજે કંઈક થોડુંક અલગ આપણે ડિસ્કસ કરીએ. તો અર્જુનને કયા 4 પ્રોબ્લેમ પહેલા અધ્યાયમાં કીધા અને 5મો બીજા અધ્યાયમાં કીધું, જેના કારણે એને લડવું નથી? સો હુ વિલ આન્સર? પહેલું કારણ શું હતું કે જેના કારણે કુટુંબીજનો સાથે લડવું નતું. યસ, કુટુંબી જોડે લડવું નતું એને. વેરી નાઇસ, સરસ. બીજું કારણ શું હતું? ચલો. પાપના ભાગીદાર નતું થવું. ઓકે, ભાગીદાર નથી થવું, એક્સેપ્ટ. સરસ. લીના. ઓકે, લીના માતાજી, થેન્ક યુ. ત્રીજું કારણ, રીઝન નંબર 3, કૌટુંબિક પરંપરાઓ. કૌટુંબિક પરંપરાઓ, પરફેક્ટ. ચોથું કારણ, હરે કૃષ્ણ. બધાને મારીને પાપના ભાગીદાર નતું થવું. બરાબર છે, પરફેક્ટ. તમારા બધાનું નોલેજ બહુ જ સાઉન્ડ છે. હા, અને 5મો એને કારણ બીજા અધ્યાયમાં બતાવ્યું છે. કયું કારણ હતું? અનિર્ણય. વાહ, ઓ નાઇસ, સરસ. ઓકે, તો કૃષ્ણાજી અર્જુનની સાઈડ છે, એટલા માટે અર્જુનનો અને પાંડવોનો વિજય નક્કી છે. કૃષ્ણાજી આપણી સાઈડ પણ છે. આપણે 13મા દિવસે લગાટ 1 કલાક ઇન્વેસ્ટ કરવા માટે બહુ જ ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય સાથે આવી ગયા છીએ. ધેટ્સ ફાઇન. અર્જુને ભગવાનને અચ્યુત કયા છે. કાલ સુધી જેને જવાબ ના આપ્યો હોય કે અચ્યુત કેમ કયા છે? હરે કૃષ્ણ. એનીબડી ન્યુ પર્સન? કે ભગવાન ભક્તો માટે દોડીને આવે છે ભગવાન. યસ, યસ. ચૂત નથી તે, પ્રોમિસ પ્રમાણે ભગવાન આવી જાય. પરફેક્ટ માતાજી, થેન્ક યુ, થેન્ક યુ. અને ભગવાનને ભક્તની કઈ ડીલિંગમાં આનંદ આવે છે જે જનરલી આપણને બીજા સાથેની ડીલિંગમાં એ આનંદ ના આવે? સેવા કરવા, ભક્તની સેવા કરવા, ભક્તની સેવા માટે. રાઈટ, આપણને બીજા કોઈની સેવા કરવાની હોય તો એવું લાગે કે આ કેમ મારે કરવાનું? એમને ભક્તનો કમાન્ડ લેવો ગમે છે. યસ, યસ, તેજસ પ્રભુ, થેન્ક યુ. ઓકે, નેહા વિક્રમ નાશોસ્તી, એ જે શ્લોક છે એ શ્લોક ભયાત. યસ, તો એમાંથી શું આપણે મીનિંગ કે જે કહેવાય ઇસેન્સ લેવાનો છે? થોડું પણ એમ. હા, તો થોડી પણ ભક્તિ કરવા. થોડી પણ ભક્તિ. આપણે રોજ 1 માળા કરીએ છીએ સાથે, રાઈટ? આજે તેજસ પ્રભુએ બી લખ્યું હતું, આજે એમને આજે 2 માળા, આજે બી 2 માળા કરી છે, રાઈટ? તો એ રીતે થોડું પ્લસ કરતા જઈએ આપણે, તો ડેફિનેટલી એ ક્યાંય જતું નથી એમ. એ પ્રોપરલી એકાઉન્ટમાં જાય છે. જેવી રીતે બેંકમાં તમે ભલે રૂપિયો જમા કર્યો તો એ અંદર 1 રૂપિયો એને દેખાડવો જ પડે, કારણ કે એના એકાઉન્ટમાં પ્રોબ્લેમ આવે, રાઈટ? એવી રીતે આ બધી વસ્તુઓ છે. ઓકે,
નેક્સ્ટ ઇઝ કે આપણી બુદ્ધિ આપણે કેવી રાખવી પડે? વ્યવસાયિત્મિકા બુદ્ધિ રેખે વ્યવસાયિત્મિકા બુદ્ધિ રેક પુરુનંદન બુદ્ધિ રેખે બુદ્ધિઓ વ્યવસાય નામ. ગુડ. સો આ હું એટલા માટે રિપીટ કરાવું છું કે આપણે જ્યારે 18 દિવસ પૂરા કરીએ તો આપણને બી આત્મસાત થઈ જાય કે આપણે જે લઈને જઈએ છીએ આટલું તો ડેફિનેટલી મારું ટેક અવે છે. અને બીજું તમે ક્વિઝ એટેન્ડ કરો તો એમાંથી બી ઘણું બધું આપણને યાદ રહી જાય. એક તો સાંભળ્યું હોય, બીજું તમે પેલી સ્લાઇડ આવે છે એમાંથી થોડું વાંચો, અને ત્રીજું ક્વિઝ એટેન્ડ કરો. એટલે ઘણું બધું જેને કહેવાય ને બેસિક આખો આપણો કોન્સેપ્ટ તૈયાર થઈ જાય, જેના માટે તમે લેવલ 2 માટે તૈયાર થઈ જાઓ, અથવા તો તમે પોતે જ્યારે પર્સનલી વાંચતા હો તો તમે એને કનેક્ટ કરી શકો. કારણ કે મેઇન વસ્તુ તો છે પ્રભુપાદનું જે ભાવાર્થ છે અને અનુવાદ છે એ વાંચવો. તો દેટ એના માટે તમને તૈયાર કરવા એ જ આ બેસિક લેવલના કોર્સની જેને કહેવાય ને કે ફોકસ છે. ઓકે, નેક્સ્ટ જે સેન્સ કંટ્રોલ છે એના માટે કયા યોગથી કામ ચાલે? જ્ઞાન યોગ, તપ યોગ, ભક્તિ યોગ, ઓનલી ભક્તિ યોગ, ખાલી ભક્તિ યોગ. એમાં કયું ઉદાહરણ મેં આપ્યું હતું ને આપણે સરસ ડિસ્કસ કર્યું હતું? એ કોણ હતા સર? જપ યોગ. ના, ભક્તિ યોગમાં આપણે એક સંતનું ઉદાહરણ લીધું હતું, એક બહુ જ ના સેન્સ કંટ્રોલ જેમણે કરી બતાવ્યો, જે ચૈતન્ય મહાપ્રભુના અંતરંગ પાર્ષદ હતા. મેં એમને તમને કીધું કે એ મુસલમાન તરીકે જન્મ્યા હતા. હરિદાસ ઠાકોર. હરે બોલ. કેયુર પ્રભુ, વેરી નાઇસ. ઓકે, નેક્સ્ટ કમિંગ ટુ ચેપ્ટર નંબર 3 કે આપણે બધા કામ છે એ યજ્ઞ તરીકે કરવા જોઈએ. તો યજ્ઞ તરીકે એટલે કોના માટે? કૃષ્ણ ભગવાનની ભગવાન માટે કામ કરીએ, ભગવાન માટે કર્મ કરીએ તે ભગવાન માટે કામ કરીએ તે યજ્ઞ કહેવાય. પરફેક્ટ. ઓકે, ચેપ્ટર નંબર 4 કે ભગવાનનું જે જન્મ છે, કર્મ છે, એ બધું શેનાથી સમજી શકાય? ભક્તિ સેવા દ્વારા. ભગવાનનું ભક્તિની સેવા દ્વારા. વેરી નાઇસ. ચેપ્ટર નંબર 5 જે ભગવાન કહે છે કે ભોક્તાહમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ. તો એનો શું મિનિંગ છે? ભોક્તારમ યજ્ઞ તપસામ એનો શું મિનિંગ છે? સર્વલોક મહેશ્વરમ. એ તો સર્વલોક મહેશ્વરમ તો બધાને આવડે, પણ ભોક્તા અહમ યજ્ઞ તપસામ, ભગવાન ભોગતા છે. હા, દરેક વસ્તુ આપણે કઈ બી કરીએ તો એના અલ્ટિમેટ એન્જોયર એટલે છેલ્લે એની મજા લેવા વાળા ભગવાન છે. ભલે આપણને ભગવાન જ છે. યસ, વાયા રસ્તે જઈએ. ઓકે, યોગીનામ અપી સર્વેસામ મદગતે અંતરાત્મનામ. એટલે કયો યોગી ભગવાનને પ્રિય છે? જે ભક્તિ યોગ શ્રદ્ધા પૂર્વક ભક્તિ કરે છે. ઓકે, દૈવી એસા ગુણમયી મમ માયા દુરત્ય. 7મા અધ્યાયનો શ્લોક છે. તો માયામાંથી બહાર નીકળવું હોય તો રસ્તો શું છે? ભક્તિ યોગ. જપ યોગ. પણ એ સેમ આપણા મગજમાં ખૂંપી જવો જોઈએ, રાઈટ? અમુક વસ્તુ એવી હોય છે, હા, જપ કે ભક્તિ તમે જે કહો તો આ ભૌતિક જગતથી ઉપર જવું હોય તો એમને સહારો લેવાનો, એમાંથી એના સિવાય નહીં જવાય. અને અમુક વસ્તુ કેવી હોય કે વારંવાર એનું રિપીટેશન થવું જરૂરી છે. આ બધા શ્લોકનો મિનિંગ એ જ નીકળે છે, રાઈટ? તો એનાથી મેં તમને એક ઉદાહરણ આપ્યું હતું. આઈ થિંક દિશા માતાજી એક પ્રશ્ન પૂછ્યો હતો, એના જવાબમાં મેં કીધું હતું કે ઉદાહરણ કે રિપ્લાય કે જે તમારું અન્ડરસ્ટેન્ડિંગ હોય એવું હોવું જોઈએ કે લાકડામાં જઈએ ત્યાં સુધી યાદ રહે. મતલબ સ્મશાને પહોંચે દેહ ત્યાં સુધી તમે ભૂલો નહીં. એ પછીનું ભગવાનના હાથમાં, પણ ત્યાં સુધી તો યાદ રહેવું જ જોઈએ. એટલે એટલા માટે આ રિપીટેશન જરૂરી છે. ઓકે, નેક્સ્ટ વી કમ ટુ ચેપ્ટર નંબર 8. ચેપ્ટર નંબર 8 નું અનન્ય ચેતસા સતતમ કરીને શ્લોક હતો, અને એના પછી ભક્ત્યા લભસ્વ અનન્યાત કરીને શ્લોક હતો. તો બેસિકલી જે આખી આ પ્યોરિફિકેશનની પ્રોસેસ છે એમાં ભગવાનને યાદ કરવા બહુ જરૂરી છે. અને ભગવાનને આપણે એમ યાદ ના કરી શકીએ. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, રાઈટ? કે તમે બેસીને ભગવાન વિશે વિચારો. પણ જો જપ કરો તો ઓટોમેટિકલી એ ઇઝીમાં ઇઝી છે, કારણ કે આપણી ઇન્દ્રિયો એમાં પરોવાય છે. એટલા માટે જપ જરૂરી છે. 8મા થી હવે 9મા અધ્યાયમાં આવીએ. 9મા અધ્યાયનો LIC શ્લોક, જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી. એ આખો શ્લોક મને કોઈ સંભળાવી શકે? બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. LIC શ્લોક, ફોર્મ્યુલા ઓફ લાઈફ ઇન્સ્યોરન્સ. અનન્ય વાળો શ્લોક છે. અનન્ય અથવા વિશિષ્ટ ભક્તિ. જોયા વગર મને શ્લોક સાંભળ્યા બતાવો. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી ઉક્તવે મહાત્માનામ મત પરાયણઃ.
LIC શ્લોકા કેયુરભાઈ જે હમણાં અનન્યાસ ચિંતન અનન્યા વાળો પણ એ આખો મારે સાંભળવો છે. I want to listen. યોગક્ષેમં વહામ્યહમ. અનન્યાસ ચિંતન તો યોગક્ષેમં વહામ્યહમ. હા તો બોલી જાઓ, ચલો આખું બોલી જાઓ. અનન્યાસ ચિંતયંતોમાં નથી આવડતો. નથી આવડતો. ઓકે, એનીબડી કેન ટ્રાય. અનન્યા ચિંતયંતોમાં યા જનાઃ અનન્યાશ્ચિંતયન્તો મામ યે જના પરિપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. બહુ સરસ, બહુ સરસ. સો LIC શ્લોકા યાદ રાખી લેવાનો છે. આપણે ચતુશ્લોકી ગીતાની સાથે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, કમ ટુ ચેપ્ટર નંબર 10. ચેપ્ટર નંબર 10 માં ચતુશ્લોકી ગીતા ગઈકાલે નૈના માતાજી આપણને સંભળાવી. તો અહમ સર્વસ્ય પ્રભુ મત્ત સર્વમ પ્રવર્તતે એ કરીને જે 4 શ્લોક છે, વેરી ઇમ્પોર્ટન્ટ શ્લોકાસ. તો એ તો આપણે યાદ રાખી જ લેવા જોઈએ. 11મા શ્લોકમાં ભગવાને વિભૂતિ બધી એમની બતાવી. કેટલી વિભૂતિ હતી? હાઉ મેની ઓપ્યુલન્સીસ? 82. ઓકે, 12મા અધ્યાયમાં ભગવાને કીધું કે અનન્ય ભક્તિ કેવી રીતે કરવી, પણ અનન્ય ભક્તિ ના થાય તો કઈ ભક્તિ ચાલે? સાધના ભક્તિ. સાધના ભક્તિ. વેરી નાઇસ. કૃષ્ણ પર પોતાનું મન લગાવે છે અને તેમનામાં જ તેમની બુદ્ધિ સંકળાયેલી છે. એ અનન્ય ભક્તિ કહેવાય. નિર્ગુણ ભક્તિ. એ અનન્ય ભક્તિ કહેવાય. પણ એના પછી એ ના થઈ શકે તો અનન્ય ભક્તિ અથવા વિશિષ્ટ ભક્તિ. હા, એ ના થઈ શકે આપણાથી, તો આપણે સાધના ભક્તિ કરવાની. સાધના ભક્તિમાં શું શું આવે? સાધના ભક્તિમાં શ્રી કૃષ્ણ માટે કામ કરે છે, પરોપકારી પ્રવૃત્તિઓમાં ભાગ લે, જપ કરો, જપ કરવો, ધરાવો. યસ યસ, આ બધા આચાર્યના આદેશ છે. એટલે આ આદેશોનું ભક્તિ યોગનું નિયમિત સિદ્ધાંતોથી પાલન કરે છે, એ જ સાધના ભક્તિની વ્યાખ્યા છે. હા, બરાબર છે. પરફેક્ટ. So with this we complete the repetition or recap of all the 13 chapters. We come to chapter number 13. તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું. અને આ અધ્યાયનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. ઓકે, એમાં 3 વસ્તુ સમજાવે છે ભગવાન આપણને: પ્રકૃતિ, પુરુષ અને ચેતના. ઓકે, ક્ષેત્રજ્ઞનો મતલબ શું છે પ્રભુજી? હા, એ આવે છે, આગળ આવે છે સ્લાઇડમાં. બહુ સરસ, આપણે ડિટેલમાં સમજશું. પણ સ્લાઇડમાં જતા પહેલા હું તમને આ ચિત્રમાંથી 3 વસ્તુ સમજાવી દઉં કે ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે અને ચેતના શું છે. પુરુષ, પ્રકૃતિ અને ચેતના. જો આ એક સરસ ફોટો ભગવાનનો દેખાય છે, બહુ જ આકર્ષક ફોટો છે. તો એમાં તમે જુઓ છો તો એક સરસ જગ્યા છે, લાઈક વૃંદાવન હોય એવું લાગે છે. ત્યાં આગળ ઝરણું એક જઈ રહ્યું છે અને એક ખેતર જેવું છે બાજુમાં. તો એ જે જગ્યા છે એને ક્ષેત્ર કહેવાય. કે એ જગ્યા, ક્ષેત્રનું મેં તમને ટ્રાન્સલેશન બી કીધેલું કે ક્ષેત્ર એ અપભ્રંશ થઈને પછી ખેત્ર થયું ને ખેત્રમાંથી ખેતર આવ્યું. એટલે આપણે જે ખેતર કહીએ એ વસ્તુને ક્ષેત્ર સાથે સરખામણી કરી શકાય આપણે. એટલે આપણું કોઈ પણ ખેતર હોય, કોઈ વ્યક્તિ પાસે સમજો ઘણા વીઘા જમીન હોય, તો એનું ક્ષેત્ર થઈ ગયું. દેટ ઇઝ હિઝ એરિયા અથવા ફિલ્ડ કહો કે ક્ષેત્ર કહો, ખેતર કહો, તો એને ક્ષેત્ર કહેવાય. તો એ ક્ષેત્ર જે છે એ શેનાથી બને? એ પ્રકૃતિથી બને. એટલે તમે એને હું એને ન બનાવી શકીએ. એ ક્ષેત્રને બનવા માટે પંચમહાભૂતની જરૂર પડે, કે એમાં અગ્નિ, જળ, વાયુ, આકાશ અને પૃથ્વી. આ 5 મહાભૂતોનો ઓછે વત્તે અંશે સંયોગ થાય એટલે ક્ષેત્ર બને. ક્ષેત્ર બનવા માટે આ વસ્તુની જરૂર છે. તમે દુનિયામાં કોઈ પણ વસ્તુ લઈ લો, માણસે XYZ હાઈફાઈ એલોય બનાવી દીધા. એલોય એટલે ધાતુઓનું મિશ્રણ કરીને નવી ધાતુ બનાવી, કે કાચ બનાવી દીધો, કે મે બી લેટ્સ સે કે મેટલ્સના અમુક વસ્તુઓ બનાવી દીધી, એરોપ્લેન બનાવી દીધું. તો આ બધું મનુષ્ય બનાવે છે. પણ મનુષ્યને જે બેસિક ઇનપુટ છે, એના માટેનું જે મૂળભૂત ઘટકો છે એ પ્રકૃતિમાંથી જ લેવા પડે છે, રાઈટ? મનુષ્ય પોતાનું કોઈ નવું તત્વ નથી બનાવી શકતો. જે તત્વો છે, જે લાઈક કેમેસ્ટ્રી ભર્યું હોય તો એમાં પેલું આવર્ત કોષ્ટક આવે, તો એ તત્વો ફિક્સ છે. એટલા તત્વો ભગવાન મનુષ્ય શોધી શક્યો છે અત્યાર સુધી. પણ એ તત્વો ભગવાન બનાવે. કાચ બનાવવો હોય તો એના માટે સિલિકાની જરૂર પડે, રેતીની. તો એ રેતી ભગવાને આપી છે, રાઈટ? તમે લાઈક સ્ટેનલેસ સ્ટીલના વાસણો વાપરો છો આપણે ઘરમાં, તો સ્ટેનલેસ સ્ટીલ શું છે? તો એ અમુક ધાતુઓનું મિશ્રણ કરીને બનાવેલી વસ્તુ છે. તમે
ઘરમાં લાઈક ફર્નિચર બનાવો છો તો ફર્નિચરમાં લાકડાનો ઉપયોગ થાય, તો લાકડું અલ્ટિમેટલી ઝાડમાંથી બને છે, રાઈટ? તો દરેક વસ્તુનું જે ઇન્ગ્રેડિયન્ટ્સ કહેવાય ને, ઇન્ગ્રેડિયન્ટ્સ, બેસિક ઇન્ગ્રેડિયન્ટ્સ એ પ્રકૃતિમાંથી આવે અને એને ક્ષેત્ર કહેવાય. દાખલા તરીકે આપણું શરીર છે, પંચમહાભૂતોનું શરીર છે, તો એ શરીરને ક્ષેત્ર કહેવાય. આ જે ફોટો છે એમાં જે ખેતર દેખાય છે એને ક્ષેત્ર કહી શકાય અથવા પ્રકૃતિ કહી શકાય, કારણ કે એ પ્રકૃતિમાંથી આવે છે એટલે એને પ્રકૃતિ કીધું છે. પછી બીજું છે કે ચેતના. ચેતના એટલે જીવ. આપણે બધા જે છે એ જીવ કેટેગરીમાં આવીએ, ચેતનામાં આવીએ. આ ગાયો દેખાય છે એ ચેતનામાં આવે, અહીંયા વૃક્ષ દેખાય છે એ ચેતનામાં આવે. આ બધું જેનામાં જીવ છે એ બધું ચેતનામાં આવે. અને પુરુષ, પુરુષ એટલે અહીંયા ભગવાન બેઠા છે એ પુરુષ કહેવાય. પુરુષ એટલે શું કે એન્જોયર, ભોગતા, કે હુ એન્જોયસ. ઘર હોય તો ઘરમાં જે મુખ્ય વ્યક્તિ હોય, સમજો કે ઘરનો વડીલ હોય, તો એને પુરુષ કહેવાય. અને એ ઘરનું જે બી સંચાલન કરતો હોય એને એ પોતાની મરજી પ્રમાણે એ નિયમ ઘડે અથવા તો એ પ્રમાણે એને ભોગવે, તો એ બધું જે કરી શકે એને પુરુષ કહેવાય. મીરાબાઈનો એક દાખલો મને યાદ આવે છે કે મીરાબાઈ બહુ જ ભગવાનના અનન્ય ભક્ત હતા, તમને બધાને ખ્યાલ હશે. અને એ વૃંદાવન જાય છે, અને એમને એક બીજા મોટા ભક્ત હોય છે ગોસ્વામી, તો એમને મળવું હોય છે. એટલે કારણ કે ભક્તને હંમેશા ભક્તને મળવું હોય, રાઈટ? એક માતાજીએ પ્રશ્ન કર્યો તો કે અર્જુનના રથ ઉપર હનુમાનજીના અંકિત વાળી ધ્વજા કેમ છે? તો કારણ કે ભક્તને સમજે છે, એટલે એકબીજાને મળીએ. અને ભગવાને ગયા અધ્યાયમાં કીધું પણ ખરા કે તુષ્યંતી છે, રમંતી છે. એટલે ભક્તો સાથે મળી ભગવાનની લીલાની વાતો કરે, ભગવાનની રૂપની ગુણની વાતો કરે, તો એનાથી એમને આનંદ આવે અને એમનો આનંદ બેવડાય અને એમનું જ્ઞાન બેવડાય. એટલે આ દુનિયામાં એમને સૌથી આનંદદાયક કાર્ય એ જ લાગે, રાઈટ? અહીંયા આપણે અત્યારે સમજો 30 જણા ભેગા થયા છીએ, તો આપણે શું કામ ભેગા થયા છીએ? કે આપણે એ વિશે સમજી શકીએ કે ભગવાન શું બોલીને ગયા ગીતામાં, એના માટે ભેગા થયા છીએ. તો મીરાબાઈ વૃંદાવન જાય છે અને ગોસ્વામીજીને કહે છે કે મારે મળવું છે. તો ગોસ્વામીજી થોડો વિચાર કરે છે અને પછી જવાબ મોકલાવે છે કે હું કોઈ સ્ત્રીને મળતો નથી. એટલે એ જવાબ જાય છે મીરાબાઈ પાસે અને મીરાબાઈ એનો એક જ વાક્યમાં એક જવાબ લખીને મોકલાવે છે. અને એ જવાબ જેવો જાય છે ગોસ્વામીજી પાસે, ગોસ્વામીજી ઊભા થઈને સીધા એમને મળવા પહોંચી જાય છે. એટલે એટલો સરસ જવાબ હોય છે. એ લખે છે મીરાબાઈ કે હું આ વિશ્વમાં કૃષ્ણ સિવાય બીજા કોઈને પુરુષ જાણતી નથી, બીજો કોઈ પુરુષ હોય હું જાણતી નથી. એટલે ધેટ ઇઝ ધ વેરી હાઈ લેવલ. પણ આપણે બધા ક્યાંય ને ક્યાંય એન્જોયર, પ્રોપરેટર યા કંટ્રોલર થવા માંગતા હોઈએ, તો એનો આ એક જવાબ છે કે અલ્ટિમેટ એન્જોયર, પ્રોપરેટર અને કંટ્રોલર, એટલે બધાના માલિક, બધાને ભોગવવા વાળા અને બધાને કંટ્રોલ કરવા વાળા, એ એક જ પુરુષ છે, એ છે શ્રી કૃષ્ણ, રાઈટ? તો એ સાથે આપણે આ અધ્યાયની શરૂઆત કરીએ. ધીસ ઇઝ વેરી ટેકનિકલ ક્વેશ્ચન. અર્જુન 6 પ્રશ્નો પૂછે છે કે ભગવાન પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાનમ શું છે અને જ્ઞેયમ શું છે. એટલે આ આગલા અધ્યાયમાંથી જ એને પિક કર્યા છે અને અર્જુનજી હવે આપણા માટે જ પૂછી રહ્યા છે. એટલે પ્રકૃતિ મેં તમને સમજાવ્યું એમ આ ભૌતિક પ્રકૃતિ જે છે એને પ્રકૃતિ કહેવાય છે, કે જે આપણને પંચમહાભૂત આપે અને જેમાંથી નવા સર્જનો થતા રહે. પુરુષ એટલે કોણ? કે જે આનંદનો માનનાર. દાખલા તરીકે આપણે પ્રકૃતિના બીજા બધા રિસોર્સિસ જે છે, એના જે સ્તોત્ર છે બધા, એને આપણે ટેપ કરવાનો ટ્રાય કરીએ છીએ કે ક્યાં ક્યાં ખાણો આવેલી છે, તો ખાણમાંથી ખનીજો શોધી કાઢો. ઇવન સોનાની ખાણો ક્યાં ક્યાં છે, રાઈટ? કારણ કે માણસનો મૂળભૂત ક્રિએટિવિટી ભગવાને આપી છે કે તું અહીંયા આગળ જા અને તું પૃથ્વીને ભોગવ. મનુષ્યને એવું કીધું છે. એટલે મનુષ્ય ભોગવવા માટેના નવા સાધનો શોધી કાઢે, કે લાઈક વૃક્ષો છે તો વૃક્ષોમાંથી લાકડું લે અને મનુષ્ય પોતાનું ઘર બનાવે, કે ઘણીવાર બાળવા માટે ઉપયોગ કરે, ઘણીવાર સ્ટીમર બનાવવા માટે ઉપયોગ કરે, રાઈટ? એટલે પુરુષ મીન્સ એન્જોયર, કે જે રિસોર્સિસ હોય, જે બી વસ્તુ અવેલેબલ હોય એને ભોગવવા વાળો હોય એને પુરુષ કહેવાય. આનંદ માણનારો હોય એને પુરુષ કહેવાય. પ્રકૃતિમાંથી પાણી મળે છે તો આપણે એનો પીવા માટે ઉપયોગ કરીએ છીએ, એનો લાઈક ડેમ બનાવીએ છીએ અને એમાંથી ઇલેક્ટ્રિસિટી જનરેટ કરીએ છીએ. તો આપણે શું કરીએ છીએ? આપણે આ બધા જે રિસોર્સિસ છે એને સમ ઓર અધર વે વી આર ટ્રાઇંગ ટુ યુટિલાઇઝ ફોર અવર ઓન પર્પસ. આપણે આપણા માટે યુઝ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે આપણે બી એક ડેફિનેશનમાં અપ ટુ સમ લેવલ આપણે પુરુષ થયા, કે જે વસ્તુ અવેલેબલ છે એનો ઉપયોગ કરીએ છીએ. લાઈક પેટાળમાંથી આપણે પેટ્રોલ મીન્સ ક્રૂડ ઓઇલ કાઢીએ છીએ અને ક્રૂડ ઓઇલમાંથી આપણે પેટ્રોલ, ડીઝલ બધું બનાવીએ છીએ. તો આપણે એ જે ભૌતિક સંપત્તિ છે એનો ઉપયોગ કરીએ એટલે આપણને પુરુષ કહેવાય. અને સૌથી મોટા પુરુષ કોણ છે? ભગવાન છે. ક્ષેત્ર એટલે આ અધ્યાયની વ્યાખ્યામાં આપણે સમજીએ જે ભગવાને સમજાવ્યું છે એ
આપણું શરીર છે. એટલે આપણા શરીરમાં આપણે આત્મા તરીકે રહીએ છીએ અને આપણે આ શરીરને દ્વારા આપણે ભોગવવાનો પ્રયત્ન કરીએ છીએ. ક્ષેત્રજ્ઞ એટલે આ શરીરને કોણ જાણે છે? તો શરીરને એક તો આપણે જાણીએ છીએ, કારણ કે લાઈક મારું શરીર છે તો હું જાણું, તમારું શરીર છે તો તમે જાણો. એટલે આપણને ખબર પડે કે આપણા શરીરને શું અનુકૂળ છે, શું પ્રતિકૂળ છે, શું આપણને આનંદ આવે છે, શું આનંદ નથી આવતું. દરેકનું અલગ અલગ શરીર હોય, દરેકના અલગ અલગ પ્રેફરન્સીસ હોય. કોઈને અમુકમાં મજા આવે, કોઈને બીજામાં મજા આવે. એટલે ધીઝ ઓલ થિંગ્સ આર ડિફરન્ટ, રાઈટ? ઇટ ઇઝ ડિફરન્ટ ટુ વન. પણ આપણા બધાના શરીરને જાણવા વાળા ભગવાન છે, રાઈટ? કે એમને તમારા શરીરની બી ખબર છે, મારા શરીરની બી ખબર છે. આપણા બધામાં પરમાત્મા તરીકે બેઠેલા છે. એટલે ક્ષેત્રજ્ઞ કે તો બે જણા આવે, એક તો આપણે પોતે ને એક તો ભગવાન. હવે આપણું બી નોલેજ આપણા શરીર માટે બહુ પૂરતું કહેવાય કે અપૂરતું છે. દાખલા તરીકે આપણે કોઈ વસ્તુ ખાઈએ, આપણને ટેસ્ટ આવે ત્યાં સુધી આપણા કંટ્રોલમાં છે. પછી ગળાની નીચે જાય પછી એનું શું થાય છે અને ક્યારે કેટલું એ પચે છે, ક્યારે એમાંથી બધા શક્તિ ખેંચાય છે, એમાંથી બ્લડ બને છે, એ આખી પ્રોસેસ આપણા કંટ્રોલમાં નથી, બિલકુલ કંટ્રોલમાં નથી. આપણી ખાલી ટેસ્ટ કરવા પૂરતી ને અંદર ઉતારવા પૂરતી જ આપણી નોલેજ છે આપણા શરીરનું. એના બિયોન્ડ આપણા શરીરનું આપણને કોઈ નોલેજ નથી. આપણા શરીરના ભાગે ભાગમાં રુધિર પહોંચાડે છે, કોણ પહોંચાડે છે ખબર નથી. આપણી જીભ ઉપર જે લાળ બને છે, આપણે જ્યારે પાણી પીએ કે કંઈ ખાઈએ ત્યારે ઓટોમેટિક જે લાળ બને છે કોણ બનાવે છે અને કેટલી બને છે, ક્યારે બને છે એ પણ આપણને ખબર નથી. અંદર ગયા પછી આપણા જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ જનરેટ થાય જેથી કરીને ખોરાક પચી શકે. એ કેટલી માત્રામાં જનરેટ થાય, ક્યારે જનરેટ થાય એ બી આપણા કંટ્રોલમાં નથી. એટલે આપણે આ શરીરના ભોગતા છીએ, આપણે પુરુષ છીએ, પણ આપણો લિમિટેડ કંટ્રોલ છે. જ્યારે ભગવાન છે એમનો ટોટલ કંટ્રોલ છે. આપણી આંખ, કોઈ આપણી સામે ફટાક દઈને કોઈ વસ્તુ આવે તો આપણી આંખનું તરત પલકારું વાગી જાય, એટલે આપણે તરત આંખો બંધ કરીએ જેથી આપણી કીકીઓ જે છે એ બચી જાય. તો એ આખી ટેકનોલોજી છે. એ ટેકનોલોજી પણ આપણે ધારીએ એટલી આપણા કંટ્રોલમાં નથી હોતી. કંઈક આપણે આમ અચાનક ક્યાંક ગરમ વસ્તુમાં હાથ અડી જાય ને હાથ એની જાતે જ પાછો ખેંચાઈ જાય, રાઈટ? તો આખું જે ટેકનોલોજી છે એ કંટ્રોલર કોણ છે? એ ભગવાન પોતે બેઠા છે. આપણને ખબર નથી કે ઓટોમેટિક કેવી રીતે થઈ ગયું આ કામ, બટ ઇટ ઇઝ ધેર. એટલે પુરુષ ક્ષેત્રજ્ઞ જે છે એ બે છે, આપણે અને ભગવાન. બીજું જ્ઞાનમ શું છે? જ્ઞાનમ એટલે ક્ષેત્ર, શરીરની સમજ, અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રજ્ઞ બે જણા છે એ સમજ. એ સમજને જ્ઞાન કહેવાય. જ્ઞેયમ એટલે જ્ઞાનનું લક્ષ્ય શું છે? આપણને આ જ્ઞાન મળવાથી શું ફાયદો થવો જોઈએ? તો આપણને નોલેજ થવું જોઈએ કે ભગવાન અહીંયા પરમાત્મા તરીકે બેઠેલા છે, રાઈટ? એ ઉપદ્રષ્ટા અનુમંતા છે. આગળ શ્લોકમાં આવશે કે ત્યાં બેઠા બેઠા શું કામ કરે છે, તે આપણે આગળ આવશે. આ ટેકનિકલ 6 ટર્મ છે. આ 6 ટર્મ ઉપર સમજો એટલે એનો આખો અધ્યાય આવી ગયો. આપણી આ અધ્યાયની ક્વિઝ પણ આ 6 ટર્મ ઉપર હશે. તમને ક્યાંય ન સમજ પડે તો વી કેન ડિસ્કસ ઇન ધ ક્વેશ્ચન આન્સર સેશન. તો શરૂઆત થાય છે, અર્જુન કહે છે, હે કૃષ્ણ, હું પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવા માંગુ છું. અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય. ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો આ રીતે ભગવાન એને એક્સપ્લેન કરે છે. મેં ઓલરેડી તમને પહેલા ચિત્રમાં બતાવી દીધું કે જે ખેતર જેવું દેખાય છે તો એને ક્ષેત્ર કહી શકાય. જે પ્રાણીઓ કે વૃક્ષો છે એને આપણે ક્ષેત્રજ્ઞમાં લઈ શકીએ. અને પુરુષ એટલે એન્જોયર છે તે ભગવાન પોતે છે. ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત. ક્ષેત્રજ્ઞ યોર જ્ઞાન યત્ત જ્ઞાનમ મતમ મત મમ. ભગવાન કહે છે કે એ ભારત, હવે જો એને ભારત કહીને બોલાયો, આ બધું આપણે એવું નહીં સમજવાનું કે ખાલી ફિલોસોફિકલ લેવલ પર ડિસ્કશન ચાલે છે. આ વસ્તુ જેને કહેવાય ને પર્સનલ રિલેશનશિપ છે અર્જુન અને ભગવાન વચ્ચે. અને ભગવાને અર્જુનને કેટલા 23 નામોથી બોલાયેલો છે અને અહીંયા આગળ એને ભારત કહીને બોલાવે છે. એટલે હી ઇઝ રિપ્રેઝેન્ટિંગ એન્ટાયર ભારત વર્ષને રિપ્રેઝેન્ટ કરી રહ્યો છે. એટલે એને એક તો સૌથી પહેલા એનું મોરલ બૂસ્ટ કરે છે, રાઈટ? કારણ કે આ જ્ઞાન એવું છે કે એમાં મોરલ જોઈએ. ઘણા ભલભલા લોકો હોય ને એ ગીતા પકડે અને પછી થોડું ઘણું અંદર જાય અને પછી બંધ કરીને મૂકી દે. અરે યાર, કે આ તો કાં તો એક તો ખબર ના પડે, પેલી દ્રાક્ષ ખટ્ટી હોય એના જેવું થાય કે ખાવી હોય પણ કે પહોંચાતા નથી તો કે છોડી દો. પણ જો પ્રયત્ન ચાલુ રાખીએ તો ઓટોમેટિકલી સમજાય. અને ભાવાર્થમાં તો પ્રભુપાદ બહુ સરસ ડિટેલમાં સમજાવે છે કે ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે. આપણે વાંચીએ આખું ક્લેરિટી આવી જાય. એના મેં તમને કીધું ઘણું બધું જ્ઞાન એવું હોય કે આપણને ઇમિડિયેટલી એપ્લિકેશનમાં ઉતારવામાં તમને એમ લાગે કે આ ન ઉતરે, મને કંઈ પ્રેક્ટિકલ બેનિફિટ નથી. પણ ધ મોમેન્ટ આપણું જે વિઝન છે એનલાર્જ થાય,
આપણી સોચવાની જે પ્રક્રિયા છે એ આપણે ઘણા મોટા ફલક સાથે વિચારીએ તો એનો ફેર પડે, રાઈટ? હવે લાઈક એક જ દાખલો છે કે તમે ઘરમાં નીચે હો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને બહુ બધા લોકો જતા હોય તમારા ઘરની બહાર આગળથી, તો તમને એટલું બધું નોલેજ ના આવે કારણ કે તમે બહારના જે ઘરની નજીકના લોકો હોય એને જ જોઈ શકો. પણ તમે ઘરની બાલ્કનીમાં ઊભા હો તો ત્યાંથી જોતા જોતા તમે જુઓ તો કે ઓહો, જે નીચે જાય છે એમાં વચ્ચે કોઈક વ્યક્તિ છે જેના મેરેજ થવાનો હોય એવું લાગે છે, એને સરસ પાઘડી પહેરી છે અને તૈયાર થયો છે અને એની આજુબાજુમાં એના ઘરના બધા સભ્યો લાગે છે અને બહારની પેરીફરીમાં સમજો પેલા બેન્ડ વાજાવાળા હોય કે કોઈ લાઇટ પકડીને જતા હોય એ હોય. એટલે તમે નીચેથી જુઓ તો તમને આખું દ્રશ્ય ના દેખાય. તમે થોડાક ઉપર જાઓ તો તમારી અન્ડરસ્ટેન્ડિંગ વધે, તમને એમાં આનંદ લેવાની, તમને એન્જોય કરી શકો કે ઓહો આખું પિક્ચર શેના માટે છે તમને ખબર પડે. એટલે આ બધું જ્ઞાન કે શરીર શું છે, શરીરની અંદર આત્મા અલગ છે, અંદર પરમાત્મા અલગ છે, આ બધું જેવું ખબર પડે એમ આપણને એમાં બી આનંદ આવે અને આપણી થોટ પ્રોસેસ છે એમાં ક્લેરિટી વધે અને આપણે શું કરવાનું છે આ લાઈફમાં, શા માટે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, શા માટે પ્રભુપાદ આપણને આટલું બધું કહે છે કે આ તમે વાંચો કે આ જાણો, એ બધું જ આપણને ખબર પડે. એટલા માટે આ નોલેજની જરૂર છે. ડોન્ટ થિંક કે આ પ્રેક્ટિકલમાં કેવી રીતે લાવવું. ડેફિનેટલી પ્રેક્ટિકલમાં હાઉ ઇટ કેન બી યુઝડ એ આપણે સ્લોલી એને એક્સપ્લોર કરીશું. આ લેવલ 1 છે એટલે કોન્સેપ્ટને આપણે પહેલા ગ્રેપ કરીએ, લેવલ 2 આવશે, લેવલ 3 આવશે એટલે પ્રેક્ટિકલિટીમાં એને ડેફિનેટલી યુઝ કરી શકાય. એ બધા જ આપણને ટૂલ્સ મળશે. આ જે 3 અવસ્થાઓ દેખાય છે ફોટામાં, એ 3 અવસ્થાઓ જાગ્રત, સ્વપ્ન અને સુસુપ્તિ અવસ્થાઓ કહેવાય છે. ત્રણેય અવસ્થામાં તમે જુઓ તો પરમાત્મા તો ત્યાંના ત્યાં જ છે. જાગ્રત અવસ્થામાં તમારું આત્મા કે મન કહેવાય એ તમારી જોડે છે. પછી તમે સૂઈ ગયા અને સ્વપ્ન આવે તો એમાં જે સૂક્ષ્મ શરીર કે આત્મા કે મન કહો એ બહાર એ જાગૃત હોય છે. અને જ્યારે એકદમ ગાઢ નિંદ્રા હોય સુસુપ્ત અવસ્થા, ત્યારે તો મન પણ સૂઈ જાય છે અને આત્મા તરીકે, પરમાત્મા તરીકે ભગવાન એમાં ઓબ્ઝર્વ કરતા હોય છે. તો આ ફોટો છે એ આ જસ્ટ સમજાવવા માટે જ છે કે લાઈક કોઈનું ખેતર છે, જુઓ એને વાડ બાંધેલી છે, રાઈટ? એટલે તમારી જગ્યા હોય અને તમે ત્યાં આગળ રોજ ના જઈ શકો એવા હો તો તમે એને પ્રોપરલી, જેને કહેવાય ને બાઉન્ડ્રી બાંધી દો, રાઈટ? કે જેથી કરીને ખબર પડે. ઇવન બે દેશ વચ્ચે પણ બોર્ડર બહુ ડિફાઇન હોય છે. ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચેની બોર્ડર હોય તો પ્રોપર એમાં બેરિકેડિંગ કરેલું હોય કે જેથી કરીને ખબર પડે કે અહીંની સુધીની જમીન આની છે અને અહીંની સુધીની પેલાની છે. તેને ક્ષેત્ર કહેવાય. ક્ષેત્ર પછી ખેત્ર અને ખેતર જેવી રીતે કહો એ રીતે આ કોન્સેપ્ટ આપણે સમજવાનો છે. વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર અને તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું અને ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણમાંના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું. હવે જો આ ભગવાન પોતે આ બોલે છે, રાઈટ? ભગવાન પોતે પણ એક રેફરન્સ સાથે, સંદર્ભ સાથે બોલે છે. એવું નથી કે હવામાંથી. હવે ભગવાન ગમે તે બોલે તો એ વેદ જ બની જવાનો છે, રાઈટ? એ તો જેને કહેવાય કે પથ્થર કી લકીર. ભગવાન બોલે એટલે આપણે એમ કહીએ કે દેટ ઇઝ ફૂલ એન્ડ ફાઇનલ. પણ ભગવાન બી એક બેન્ચમાર્ક ક્રિએટ કરે છે કે કોઈએ પણ હવામાં ના બોલવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ બોલે તો એની પાછળનો રેફરન્સ એને વેદોનો ટાંકવો જોઈએ કે આ વેદના રેફરન્સથી હું કરું છું, હું જે કહું છું એની પાછળનું પ્રમાણ આ છે. આપણને લાગે કે આટલા બધા સેક્ટ છે, આપણે 4 અલગ અલગ સેક્ટની વાત કરી હતી કે વૈષ્ણવ ધર્મના 4 સેક્ટ જે કીધા હતા કે એ 4 સેક્ટમાં બી જે આચાર્યો આવી ગયા, શ્રી સંપ્રદાય, પછી કુમાર સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય અને બ્રહ્મ સંપ્રદાય, આ 4 સંપ્રદાયની અંદર અલગ અલગ આચાર્ય આવી ગયા. ઇવન ક્વિઝમાં બી આ પ્રશ્ન છે આઈ થિંક. તો એ આચાર્યોએ બી જ્યારે પોતાનો સેક્ટનું જે જ્ઞાન આપ્યું તો એમને પોતે બી આની વેદાંત સૂત્રનો રેફરન્સ લીધો. વેદાંત સૂત્ર જે છે એમાં એનો રેફરન્સ લઈને એમને ભાષ્ય આપ્યું પોતપોતાનું. રામાનુજાચાર્ય આવ્યા, માધવાચાર્ય આવ્યા, એમને પોતે ભાષ્ય લખ્યું, પણ બેસિસ ઇઝ વેદાંત સૂત્ર. નોબડી કેન ક્રિએટ રિલિજન ઓફ હિઝ ઓન. બાકી આજકાલ તો એવું થઈ ગયું છે કે અમુક વર્ષ થાય ને એક નવો જેને કહેવાય કે ધર્મ નીકળી પડે. એટલે દેટ ઇઝ નોટ ડન. ભગવાન ખુદ અહીંયા વેદાંત સૂત્રનો રેફરન્સ લે છે અને વેદાંત સૂત્રના જે વાક્યો છે, વ્યાસજીએ શું કર્યું છે કે આખો વેદ બધા ના વાંચી શકે તો લગભગ આઈ થિંક 500 થી વધારે વેદાંત સૂત્રો છે. તો એ સૂત્રોને એમને આપ્યા છે અને એ જે પેલી ફોર્મ્યુલા હોય ને કે E=mc², જે સાયન્સમાં હોય અને કંઈ ખબર હોય કે આઇન્સ્ટાઈને ઇક્વેશન આપ્યું, રાઈટ? તો એનર્જી ને માસ અને કોન્સ્ટન્ટ એ રીતે થાય. એવી રીતે એમને વેદાંત સૂત્ર આપ્યા. લાઈક પહેલું વેદાંત સૂત્ર છે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. ખાલી 3 જ શબ્દનું. તમે ઇસ્કોનમાં જાઓ તો મે બી આઈ થિંક ઇસ્કોન જુહુમાં પણ જે બુક કાઉન્ટર છે મોટું, એના ઉપર લખેલું હોય અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. 3 જ શબ્દ.
પણ એટલામાંથી પણ ઘણું બધું જાણવાનું હોય. એની પાછળ એની ઉપર પીએચડી, એક વેદાંત સૂત્ર ઉપર સેંકડો પીએચડી થયેલા છે. કારણ કે ઇટ ઇઝ ઓનલી 3 વર્ડ્સ, બટ જ્યારે એને તમે એક્સપાન્ડ કરો તો એમાંથી આખું એક ફિલોસોફી બની જાય કે મનુષ્ય જન્મ છે એ શેના માટે છે? તો જિજ્ઞાસા કરવા માટે છે. કોઈ પણ માણસનો આઈક્યુ તમે જુઓ તો આઈક્યુ શેના ઉપરથી કેલ્ક્યુલેટ કરવામાં આવે કે એના માઇન્ડમાં કેટલા પ્રશ્નો થાય છે, એ કયા લેવલના પ્રશ્નો હોય છે, રાઈટ? હવે અમુકના પ્રશ્નો હોય તો ખાલી એના પ્રશ્ન પેટ સુધી જ રહેતા હોય કે કેટલા ટાઈપનું ખાવાનું છે, એમાં કેટલા પ્રકારના ટેસ્ટ છે, એને ગરમ કરાય, ઠંડુ કરાય, કેમ સર્વ કરાય, એનું ટોપિંગ કેવી રીતે થાય. તો એનું પ્રશ્નનું લેવલ છે એ ત્યાં સુધીનું છે. પછી એનાથી એક સ્ટેપ ઉપર આવે તો માણસ સિક્યોરિટી વિશે વિચારતો હોય કે એનું ઘર કેવું હોવું જોઈએ, ઘરમાં સિક્યોરિટી કેવી હોવી જોઈએ અને કેવી રીતે બનાવવું ને ઓલ ધીસ થિંગ્સ. આઈ મીન આપણે આગળના સ્લાઇડ્સમાં જોઈશું. તો એના માટે મનુષ્ય શરીર નથી. મનુષ્ય શરીર શેના માટે છે? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. પહેલા જ શ્લોકમાં વ્યાસજી કહી દે છે કે મનુષ્ય શરીર બ્રહ્મની જિજ્ઞાસા કરવા માટે છે કે હું કોણ છું અને હું શા માટે અહીંયા આવ્યો છું. દેટ ઇઝ ધ પર્પસ. એવરીબડી શુડ ઇન્ક્વાયર. એટલે પ્રશ્ન થવા જ જોઈએ. બાળકો નાના હોય તો એના માઇન્ડમાં પ્રશ્ન થવા જ જોઈએ અને એ પ્રશ્નોના આપણે ઉત્તરો આપવા જ જોઈએ. પણ એનું હાયર પર્પસ શું છે કે અલ્ટિમેટલી એક વખત એવો પ્રશ્ન આવે કે દાખલા તરીકે અત્યારે આપણે 34 જણા ભેગા થયા છીએ તો આપણો એક માઇન્ડમાં પ્રશ્ન છે, એના માટે ભેગા થયા છીએ કે વાય વી આર હિયર, વોટ વી આર ડુઈંગ હિયર, અને મારે શું કરવાનું છે, અંતિમ ધ્યેય શું છે, હાઉ આઈ કેન મેક માય લાઈફ સક્સેસફુલ, રાઈટ? મારે બધાને સફળ થવું છે, પણ સફળતાની વ્યાખ્યા શું છે એ સમજવા માટે આપણે અહીંયા ભેગા થયા છીએ, પ્રભુપાદની ગીતાને સમજવા માટે. તો વેદાંત સૂત્રનું એક વેદાંત સૂત્ર છે, એનો રેફરન્સ લઈને બધા જ આચાર્યોએ પોતાનું આખું એ જનરેટ કર્યું છે. લાઈક બલદેવ વિદ્યાભૂષણ, જેને પ્રભુપાદે આ જે ભગવદ્ ગીતા યથારૂપ છે એમાં તમે જોશો કે કોને સમર્પણ કરી, તો એમને બલદેવ વિદ્યાભૂષણને સમર્પણ કરી છે. એમને સૌથી પહેલું ભાષ્ય લખ્યું ભગવદ્ ગીતા ઉપર. ભગવદ્ ગીતા જે એની ઉપર વૈષ્ણવ ધર્મનું પહેલું ભાષ્ય છે એ બલદેવ વિદ્યાભૂષણે લખ્યું. એમને એકચ્યુઅલી એમના જે ગુરુ છે ગોસ્વામીજી એમને મોકલ્યા હતા અને એમને કીધું હતું, એક મોટું ડિબેટ હતું અને એ ડિબેટ ઉપરથી ડિસાઇડ થવાનું હતું કે ભગવાનની જે ઓરિજિનલ વિગ્રહ છે એનું આરાધના કોના સ્કોપમાં રહેશે, કારણ કે બહુ જ ગજગ્રાહ ચાલતો હતો. તો એમને મોકલ્યા અને એમને ખાલી ઓવરનાઇટ, એક નાઇટમાં એમને ગ્રંથ તૈયાર કરવાનો હતો કે જે ગ્રંથ પેલા જે સામેના જે માયાવાદી હતા એની ટક્કર ઝીલી શકે. ને ઓવરનાઇટ એમને આ ગોવિંદ ભાષ્ય રચ્યું. બહુ જ ફેમસ છે, તમે ઇન્ટરનેટ પર સર્ચ કરશો તો પણ તમને આ ડિટેલ મળશે. તો દેટ મીન્સ કે ભગવાન પોતે વેદાંત સૂત્રનો રેફરન્સ લે છે અને એ રીતે એ કહે છે કે આ જ્ઞાન બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એ પ્રમાણે બધાએ કાર્ય કરવું જોઈએ. તો આ જે મેં તમને વાત કરી એ પ્રમાણે આ બધા કોષ છે કે સૌથી પહેલા મનુષ્યને શું આવે કે પેટ ભરાવવું જોઈએ. એટલે અન્નમય કોષ, જ્યાં સુધી ફોકસ આપણું ખાલી ખાવામાં જ હોય, આપણી ટેસ્ટ જે છે એને જીવેન્દ્રિયને સંતોષવામાં જ હોય, તો આપણે અન્નમય કોષના લેવલ પર કામ કરી રહ્યા છીએ, રાઈટ? અને એકવાર એ સંપૂર્ણ થાય તો પછી પ્રાણમય કોષ આવે. તો દેન લાઈફને કેવી રીતે ટકાવી રાખવી, કેવી રીતે જીવનભર મને ખાવા પીવાનો પ્રોબ્લેમ ના આવે, કે એક છત મળે, મને રહેવાનો પ્રોબ્લેમ ના આવે, પહેરવા માટે પૂરતા કપડાં મળી રહે, હું અને મારું જે કુટુંબ હોય એ બધા જ જેને કહેવાય કે સંતોષપૂર્વક અને બહુ ઓછી સ્ટ્રગલ સાથે જીવી શકે. તો એ લેવલ સુધી અત્યારે બધા વિચારતા હોય છે. મોટા ભાગના લોકોની માનસિકતા છે એ ત્યાં આવીને અટકી જાય કે દેટ ઇઝ ઇનફ. લાઈફમાં ખાવા પીવા રહેવા ઓઢવાનું થઈ ગયું તો દેટ ઇઝ લાઈફ ઇઝ સક્સેસફુલ. એટલે બહુ જ એને કહેવાય કે માનસિકતાનું સ્તર છે એ ઘણું નીચે લાવી દેવામાં આવ્યું છે. પણ એની ઉપર હજી 3 સ્ટેપ છે કે નેક્સ્ટ સ્ટેપ છે જ્ઞાનમય, મનોમય. એ સમજવું કે આઈ એમ નોટ ધ બોડી, આઈ એમ ધ સોલ. હું શરીર નથી, હું આત્મા છું. એવી સમજ આવી જે આપણે બીજા અધ્યાયમાં જ ભગવાને શરૂઆતના શ્લોકોમાં જ અર્જુનને કહી દીધું, રાઈટ? 11મા શ્લોકથી જ અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાસસે ગતાસુન ગતાસુશ્ચ નાનુ શોચિતુ પંડિતા નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા નચૈવ ન ભવિષ્યામ સર્વે વયમ તપરમ. બધા જે 11 થી લઈને 30 સુધીના બધા શ્લોક છે એ બધા શ્લોકોમાં એમને પ્રૂવ કરી દીધું કે મનુષ્ય શરીર નથી, મનુષ્ય આત્મા છે. આ જે 20 શ્લોકો એકદમ જેવેલ જેવા, રાઈટ? તમે એનું પઠન કરો એટલે તમને રિયલાઇઝ થાય કે આપણને લાગે પણ એ શ્લોકમાં એટલી શક્તિ હોય છે. મેં તમને નહોતું કીધું કે ભગવદ્ ગીતાના 700 શ્લોકના પઠન 11ના દિવસે થતું હોય છે. એનો લિંક બી ગઈકાલે આઈ થિંક દિશા માતાજીએ મૂકી છે અંદર.
તો ડુ એટેન્ડ. દર 11 થાય છે ઇસ્કોન મંગલુરુમાં ઝૂમ ઉપર સવારે 10 થી 1 માં. તો એ જે રિયલાઇઝેશન ક્યારે આવે? અત્યારે તો સાંભળી લીધું તમે, ભગવદ્ ગીતાના ક્લાસમાં ઇન્વેસ્ટ કર્યું એટલે તમને આ ખબર તો પડી ગઈ કે આપણે શરીર નથી, આત્મા છીએ. અને કદાચ પહેલા ખબર હતી તો પાછું રિવિઝન થઈ ગયું. ઇટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ, રાઈટ? તો એ લેવલ પર આવે ત્યારે એ નેક્સ્ટ લેવલ કહેવાય. નહીં તો ખાવું પીવું રહેવું ઓઢવું એમાં જ માણસ પૂરો થઈ જાય. પછી નેક્સ્ટ જન્મ મળે તો એ ત્યાંથી જ શરૂઆત થાય. અને ઘણીવાર વનસ્પતિ કે પ્રાણી જેવું જીવન મળે, રાઈટ? એનાથી પણ ઉપરનું જીવન છે વિજ્ઞાનમય, કે હું શરીર નથી, આત્મા છું. પછી નેક્સ્ટ સ્ટેપ શું છે? મેં તમને કીધું કે જ્ઞાન છે 3 પ્રકારનું છે: ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. તો સિક્રેટ, હાયર સિક્રેટ અને ટોપ સિક્રેટ. તો સિક્રેટ છે કે વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ. પછી ગુહ્યતર કે આપણી સાથે શરીરમાં પરમાત્મા વિરાજેલા છે, એને વિજ્ઞાન કહેવાય. ટુ નો ધેટ લોર્ડ ઇઝ ઓલવેઝ વિથ અસ, ધેટ ઇઝ અ સાયન્સ. એની રિયલ એપ્લિકેશન થાય આપણા લાઈફમાં. અને એ જાણ્યા પછી આપણે જ્યારે એ જાણીએ કે આપણું સ્થાન શું છે, આપણું સ્થાન છે કે ભગવાનના સનાતન સેવક તરીકેનું, એટર્નલ સર્વન્ટ ઓફ ધ લોર્ડ, ત્યારે આનંદમય કોષમાં આપણે પહોંચ્યા છીએ એમ કહી શકાય. 6ઠ્ઠો અને 7મો શ્લોક: 5 મહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો, મન 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષિપ્તમાં કાર્યોના ક્ષેત્રને તેમની આંતરક્રિયાઓ કહેવામાં આવે છે. તો અહીંયા આગળ જે ભગવાન જે છે એ એના વિકાર અથવા આંતરક્રિયાઓ જે છે એ સમજાવે છે. લાઈક પંચ મહાભૂતો, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, એ આપણને ખબર છે. પછી મિથ્યા અહંકાર, બુદ્ધિ અને 10 ઇન્દ્રિયો. 10 ઇન્દ્રિયો એટલા માટે કીધી છે કે 5 કર્મેન્દ્રિયો અને 5 જ્ઞાનેન્દ્રિયો. જ્ઞાનેન્દ્રિયો કોને કહેવાય? તો જોઈ શકવું એટલે ચક્ષુષેન્દ્રિય, પછી સૂંઘી શકવું એટલે ઘાણેન્દ્રિય, પછી ટચ કરી શકવું એટલે સ્પર્શેન્દ્રિય, પછી સાંભળી શકવું એટલે શ્રોત્રેન્દ્રિય, અને સ્વાદ ચાખવો એટલે રસેન્દ્રિય. આ 5 આપણી જ્ઞાનેન્દ્રિય કહેવાય. અને 5 કર્મેન્દ્રિયો છે. 5 કર્મેન્દ્રિયોમાં શું આવે? હાથ આવે, પગ આવે, પછી બોલવા માટેની શક્તિ એટલે મોં આવે, અને ઉત્સર્જનની પ્રક્રિયા અને પ્રજનનની પ્રક્રિયા, એના 2, એટલે ટોટલ થઈને એ 5 આપણી કર્મેન્દ્રિય કહેવાય. એટલે 5 જ્ઞાનેન્દ્રિય ને 5 કર્મેન્દ્રિય, એ રીતે 10 ઇન્દ્રિયો કહેવાય. પછી મન પકડ્યું છે, ઈચ્છા, દ્વેષ, સુખ, આ બધાનું કમ્પાઇલેશન કરીને ભગવાન કહે છે કે એને વિકાર કહેવામાં આવે છે. પછી આ બધી ક્વોલિટીઝ જે છે ભગવાને લિસ્ટ કરી છે. અમાનિત્વ, દંભિત્વમ, અહિંસા, ક્ષાંતિરાર્જવમ, આચાર્યોપાસનમ, શૌચમ, સ્થૈર્યમ, આત્મવિનિગ્રહ. જો આમાં છે ને ધૈર્યની બહુ જરૂર છે. તમે બધા ધૈર્ય લઈને જ આવ્યા છો, એટલે છતાં પણ હું રિપીટ કરું છું કે આપણને આ બધું જોઈએ અને આ બધા શબ્દો વાંચીએ, અમાનિત્વમ, અદંભિત્વમ, એટલે એનાથી જેને કહેવાય ને કે ડિપ્રેસ નહીં થઈ જવાનું કે ઓહો આટલી બધી ક્વોલિટી ભગવાન માગે છે તો આ બધી ક્વોલિટી કેવી રીતે આવશે. પણ ઇટ્સ અ પ્રોસેસ, રાઈટ? તમે ચાલુ કર્યું છે તો તમે પહોંચવાના છો. તમે ઓલરેડી જપ કરવાનું ચાલુ કર્યું છે તો સ્લોલી ધીસ પ્રોસેસ વિલ વર્ક. કારણ કે 550 વર્ષ પહેલા તો ચૈતન્ય મહાપ્રભુએ ચાલુ કરી છે. આટલા બધા લોકોના જીવનમાં આ પ્રોસેસે કામ કર્યું છે. આપણા જીવનમાં પણ આ પ્રોસેસ 101% કામ કરશે. ઇવન મેં તમને કીધું 5 લાખ લોકોએ આ ગીતાના મહાઅભિયાનમાં ભાગ લીધો છે, અને હજી ઘણા વર્ષો સુધી અમુક લાખ ને મને તો એવું લાગે છે કરોડો લોકો પણ ભાગ લઈ શકશે આમાં, અને આનો લાભ ઉઠાવી શકશે. અને ઘણા બધા લોકો એમાંથી હજારો લોકો શ્રવણમાં કરે છે. એટલે જેને પ્રોસેસનું ફળ ચાખ્યું છે એ તો ઇમિડિયેટલી એ તો છોડવાનો જ નથી. એને ખબર છે કે આ બધી વસ્તુઓ ઓટોમેટિકલી પછી આવવાની છે. એટલે એનું ધૈર્ય ક્રિએટ થઈ જાય. તમે માળા કરવાનું ચાલુ કર્યું, તમારું પણ ધૈર્ય હોવું જ જોઈએ. એટલે ડોન્ટ વરી. તમને આ બધું તમને એમ લાગે કે થોડું હાઈ લેવલ છે, નોટ અ પ્રોબ્લેમ. ઇટ્સ અ પ્રોસેસ. કારણ કે આપણે ઓલ્ટિમેટલી તો આપણે ભગવાનના પુત્ર જ છીએ. એટલે ભગવાને આપણામાં આ બધી ક્વોલિટી મૂકેલી જ છે, કે પણ આપણે એને કેટલી બહાર જલ્દીથી લાવીએ છીએ અથવા કેવી સરળતાથી લાવીએ છીએ એ આપણા ઉપર છે, રાઈટ? નેક્સ્ટ, ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્યમ, મન અહંકાર એવચ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનુદર્શનમ, અશક્તિરન વિશ્વંગમ, પુત્રદાર ગૃહાદિષુ, નિત્યમ ચ સમચિત્તત્વમ, ઇષ્ટોપત્તિષુ, મયી ચાનન્ય યોગેન ભક્તિર વ્યભિચારિણી, વિવક્તિ દેશશેષ તિત્વર તીર્જન સંસદી, આધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ, તત્વજ્ઞાનાર્થ દર્શનમ, એતજ જ્ઞાનમિતિ પ્રોક્તમ, અજ્ઞાનમ યદતોન્યથા. ડોન્ટ વરી એટ ઓલ કે આમાંથી આપણને કંઈ ખબર પડે કે નહીં, પણ એક આ સરસ ટેબલ નામાનિષ્ઠા પ્રભુએ આપણને બનાવી આપ્યું છે.
કે આપણને સમજવામાં ઈઝી પડે. આ બધા જ જે શબ્દો છે ને એને એક એક કરીને અલગ કરી દીધા. લાઈક અમાનિત્વમ એટલે નમ્રતા. હવે આ નમ્રતા તો આપણને ખબર પડે ને, ભલે અમાનિત્વમ ખબર ના પડે, પણ નમ્રતા એટલે શું કે લોકો એમ કે નમ્ર એટલે માણસ બહુ હમ્બલ હોય, પણ આની મિનિંગ જે છે શાસ્ત્રોમાં અને જે વૈષ્ણવ સંતોએ કાઢ્યો છે એ બહુ સરસ છે. સન્માનિત થવાનો સંતોષ મેળવવા માટે ઉત્સુક ના હોવું. એટલે કોઈ આપણું માન કરે, કોઈ આપણને ઓનર આપે કે કોઈ આપણને રિસ્પેક્ટ આપે એવી આપણામાં ઈચ્છા ના હોવી જોઈએ. કોઈ આપે એ અલગ વાત છે, પણ આપણને સામેથી એવી ઈચ્છા હોય તો આપણી નમ્રતા ના કહેવાય. એટલે ધેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ટુ બી હમ્બલ, અમાનિત્વ. અને એ તો આપણને રેગ્યુલર લાઈફમાં પણ કામ લાગે, રાઈટ? એવું નથી કે ખાલી સ્પિરિચ્યુઅલ લાઈફમાં આગળ જવા માટે, ભૌતિક જીવનમાં બી આપણે જવું હોય તો એમાં પણ આપણને નમ્રતા બહુ કામ લાગે. નિરાભિમાની, અદંભિત્વમ એટલે તમે શરીર નથી એ સમજવું અને સન્માન અને અપમાનને સમાન રાખવું, એને નિરાભિમાની કહેવાય. અહિંસા, અહિંસા એટલે તમને એવું લાગે કે હું તો પ્યોર વેજીટેરિયન છું અને એટલે માટે હું તો કોઈ હિંસા કરતો નથી, તો એ વાત ખોટી છે. કે તમે જો જ્યાં સુધી તમે આધ્યાત્મિક જ્ઞાનમાં ઉન્નતિ ના કરતા હો ત્યાં સુધી તમે જે કંઈ પણ કરો છો એમાં કંઈક ને કંઈક અંશે, થોડે વખતે અંશે એમાં હિંસા રહેલી છે. એટલે ધેટ ઇઝ ટુ બી અન્ડરસ્ટુડ. કે લાઈક મેં તમને કીધું હતું કે ખાવાનું બનાવતા હોઈએ તો એની અગ્નિ હોય એમાં કોઈક બેક્ટેરિયા બી મરી જતા હોય હવામાન, આપણને ખબર ના હોય. એટલે ધેટ ઇઝ ઓલ્સો વાયોલન્સ, રાઈટ? તમે પેટ્રોલ યુઝ કરો છો ગાડીમાં કે એમાં, એ પેટ્રોલ બનાવવા માટે ક્રૂડમાંથી પેટ્રોલની જે પ્રોસેસ છે, હું તો પર્સનલી એ ફિલ્ડમાં અને એમાં બિલોંગ કરું છું એટલે મને ખબર છે કે પ્રોસેસ એટલી બધી ટીડીએસ પ્રોસેસ છે. તો દેર કેન બી લોટ ઓફ વાયોલન્સ ઇન્વોલ્વ ઇન ધેટ. તમને ખબર ના હોય એટલે એક પ્લાન્ટ નાખવો હોય તો પ્લાન્ટ નાખવા માટે એનું જમીન ખોદવી પડે, એના પાયા બનાવવા પડે, ફાઉન્ડેશન બનાવવું પડે. એમાં જમીનની અંદર ઘણી વાર તો 25, 30 મીટર સુધી નીચે જવું પડે. હવે ત્યાં સુધી જમીનની અંદર કેટલા બધા જીવો હોય, એને પણ હાનિ થતી હોય, રાઈટ? એટલે એવું નથી કે હું કઈ હિંસા નથી કરતો, કંઈ તો ચાલુ જ હોય. આપણે આ જમીન, આ શરીર લીધું એટલે કંઈનું કંઈ તો થવાનું. દરેક વ્યક્તિએ જીવવા માટે એને કંઈક ને કંઈક હિંસા થતી હોય. એટલે અહિંસા એટલે શું કે આપણને એક જ્ઞાન થાય કે આમાં આ બધું ઇન્વોલ્વ છે, બસ દેટ ઇઝ ઇનફ. એવું નહીં કે તમે અટકાઈ શકશો બધું, ઇટ ઇઝ નોટ પોસિબલ. તમારે ખાવા માટે બનાવવું પડે, અગ્નિ જલાવવો પડે, જલાવવો જ પડે. યુ કાન્ટ સ્ટોપ. તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે વ્હીકલને પેટ્રોલ યુઝ કરવું પડે, યુ કાન્ટ સ્ટોપ. યુ હેવ ટુ બી પ્રેક્ટિકલ ને. તમારે અત્યારે જે જમાનો ચાલી રહ્યો છે એ પ્રમાણે તમારે એ જ્ઞાનનો ઉપયોગ કરવાનો છે, રાઈટ? પણ એ ખબર પડવી એ મોટી વસ્તુ છે. એટલે ખબર પડે એટલે તમે પછી જ્યારે જે જપ કરો એ જપમાં તમારું હમ્બલનેસ વધે જપમાં, રાઈટ? કે તમે ભગવાનનું નામ લેતા હો તો તમારે એક સેવાનો ભાવ આવે અંદર કે ભગવાન, હું મારાથી આ શરીરને ટકાવવા માટે ઘણું બધું થાય છે ખોટું, પણ હું તારા શરણે આવવાનો પ્રયત્ન કરું છું. કારણ કે આખી ભગવદ્ ગીતાને 2 શબ્દોમાં આપણે શું કીધું હતું? ભગવત શરણાગતિ. એટલે એ લેવલ પર આપણે આગળ વધી શકીએ. નેક્સ્ટ ઇઝ સહિષ્ણુતા, બીજાનું અપમાન સહન કરવાની પ્રેક્ટિસ. સરળતા, દુશ્મનને પણ સત્ય જાહેર કરી શકે, એટલે કપટ ના હોવું. આજકાલ શું છે કે આપણને ખબર નથી હોતી પણ બાળકને નાનપણથી સ્માર્ટ બનાવવાનો આમ બધાને ઈચ્છા હોય ને સ્માર્ટ બનાવવામાં એને કપટ કરતા શીખવાડી દેવામાં આવે છે. એટલે કોઈ પણ વાત હોય તો એને સીધી નાખે, ફરીને કહેવામાં આવે. સો કપટ જે છે એ ન રાખવું જોઈએ. પછી આચાર્ય ઉપાસનમ એટલે ગુરુનો સ્વીકાર કરવો. ગઈકાલે પણ એક માતાજીએ પ્રશ્ન કર્યો હતો કે ગુરુનું શું મહત્વ છે. તમે જુઓ ભગવદ્ ગીતામાં અનેક જગ્યાએ, ઇવન આ શ્લોકમાં પણ આચાર્ય ઉપાસનમ લખેલું છે. ગુરુ, આપણે ગઈકાલે જે દાખલો જોયો હતો બિલ્વમંગલ ઠાકુરનો, તો ગુરુ એકવાર થાય એટલે જન્મ સુધી, જ્યાં સુધી તમે ભગવદ્ગીતામાં પાછા ના જાઓ ત્યાં સુધીની એ જવાબદારી લઈ રહ્યા છે. ગુરુ કરવા એ આવશ્યક છે એવું અહીંયા લખેલું છે. સ્વચ્છતા 2 રીતે થાય. સ્નાન કરવાથી બાહ્ય સ્વચ્છતા મળે અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાથી આંતરિક સ્વચ્છતા મળે. સ્થિરતા એટલે વ્યવસાય આત્મિકા બુદ્ધિ, દ્રઢ નિશ્ચય. આત્મવિનિગ્રહ એટલે આધ્યાત્મિક પ્રગતિ માટે જે કંઈ પણ આપણને અનુકૂળ ના હોય એ વસ્તુની ના પાડી દેવાની. ઇન્દ્રિય પદાર્થોનો ત્યાગ કરવાનો. ખોટા અહંકારની ગેરહાજરી. ખોટો અહંકાર એટલે શું કે હું આ શરીર છું એવું માનીએ તો એ ખોટો અહંકાર કહેવાય. આપણને ખબર પડે કે હું આત્મા છું ને ભગવાનનો સેવક છું તો એ આપણો સાચો અહંકાર છે ને એવો અહંકાર રાખવો જોઈએ. એટલે અહંકાર એટલે ખોટી વસ્તુ એવું સમજવું નહીં. અનિષ્ટની ધારણાઓ, અનાસક્તિ, કૃષ્ણ ભાવનામૃતમાં પરિવારને કેવી રીતે ગણતરી કરવી એ બધું છે.
એટલે તમારે બધી જ જવાબદારીઓ નિભાવવાની જ છે, કશુંનો ત્યાગ કરવાનો નથી, પણ એ નિભાવવા માટે પાછળની જે આપણી કોન્શિયસનેસ છે એ આપણે ટેક કેર કરવાની છે. એવી રીતે એકાંત સ્થળે રહેવાની ઈચ્છા, અનાસક્તિ, આત્મસાક્ષાત્કારનું મહત્વ, આ બધાની ડેફિનેશન આપેલી છે. યુ કેન રીડ વેન સ્લાઇડ ઇઝ સર્ક્યુલેટેડ. હવે ભગવાન કહે છે કે હું જ્ઞેય વિશે તને કહું, જે તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ જો તું આ જાણીશ તો મારે આધીન છે આ ભૌતિક જગત કાર્યકારણથી પર છે. સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય અવિવર્જિતમ અસક્તમ સર્વભૂતચૈવ નિર્ગુણમ ગુણ પ્રોક્તુ છે. એટલે પરમાત્મા છે, સર્વ ઇન્દ્રિયોના આદિ સ્તોત્ર છે અને બધા ગુણોથી પર છે. આપણે આગળ પણ જોયું છે, પણ રિપીટ કરવામાં આવ્યું છે. અને આ રીતે બ્રહ્મ સંહિતામાં જે ખુદ બ્રહ્માજી ભગવાનની પ્રાર્થના કરે છે આપેલું છે. અંગાની યસ્ય સકલેન્દ્રિય વૃત્તિમંતી પશ્યંતિ પાંતિ કલયંતિ ચિરમ જગંતી આનંદ ચિન્મય સદ ઉજ્જવલ વિગ્રહસ્ય ગોવિંદમ આદિપુરુષમ તમ અહમ ભજામી. એટલે એ પોતે ભગવાનની પ્રાર્થના કરે છે અને કહે છે ભગવાન કેવા છે? આનંદ અને સત્યથી ભરેલા છે અને ખૂબ જ એમનો વૈભવ છે. એમના પ્રત્યેક અંગો એકદમ ગુણાતીત છે અને રૂપ જુએ છે અને જાળવે છે અને પ્રગટ કરે છે. પરમ સત્ય સ્થાવર જંગમ સમસ્ત જીવોની અંદર ને બહાર સ્થિત છે. એટલે ભગવાન આપણી અંદર પણ છે અને બહાર પણ છે, પણ આપણી ઇન્દ્રિયો છે ભૌતિક છે, એટલા માટે જાણી શકાતા નથી. જ્યારે આપણે ભગવદ્ધામ હોઈએ તો આપણને દિવ્ય ઇન્દ્રિયો મળે, જેનાથી આપણને બધું જ જાણી શકાય છે. પરીક્ષિત મહારાજ જ્યારે માતાના ગર્ભમાં હતા, ઉત્તરા એ અભિમન્યુની પત્ની હતા અને કૃષ્ણના પુત્ર અભિમન્યુ, રાઈટ? અભિમન્યુનો વધ થયો અને જ્યારે ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિત મહારાજ હતા અને અશ્વત્થામાએ જ્યારે બ્રહ્માસ્ત્ર છોડ્યું ત્યારે ભગવાન પોતે એના ગર્ભમાં દાખલ થાય છે, ઉત્તરાના ગર્ભમાં, અને પરીક્ષિત મહારાજને ત્યાં આગળ બ્રહ્માસ્ત્રની અગ્નિથી બચાવે છે. એટલે આ એક દ્રશ્ય છે અહીંયા આગળ એર્યું. અને ત્યારે જ પરીક્ષિત મહારાજને ભગવાનના દર્શન થાય છે ગર્ભમાં જ. એટલે ભક્તના ગળે જે બાળક આવે ને એ પણ પ્રભુપાદ એવું કહે છે કે તમે જો ભગવાનનું નામ લેતા હો તો તમારા ઘરે જે બાળક આવે એ પણ વૈકુંઠથી આવેલા છે. એને બાળપણથી જ તમારે એવો મોકો આપવાનો કે જેથી કરીને એને પોતાની કૃષ્ણ ભાવના ડેવલપ કરવામાં હેલ્પ મળે. અને પરીક્ષિત મહારાજ આ બધું વિચારે છે જ્યારે સુખદેવજીની કથા સાંભળતા હોય છે ત્યારે. તેઓ સર્વ પ્રકાશમાં છે, પ્રકાશના સ્તોત્ર છે, ભૌતિક અંધકારથી પર છે, અગોચર છે અને જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે, સૌના હૃદયમાં સ્થિત છે. આ પ્રમાણે મેં ક્ષેત્ર જ્ઞાન જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું. તેને કેવલ મારા ભક્તો જ સમજી શકે છે અને એ રીતે મારા ભાવને પામે છે. એટલે આપણા શરીરમાં આપણે અહીંયા આગળ દેખાય છે ને એવી રીતે દાખલા તરીકે બે પક્ષી છે. એક પક્ષી છે એ ફળ ખાઈ રહ્યું છે, આ તમે જોઈ શકો છો, એ આપણે છીએ, આપણો આત્મા છે. અને બીજું પક્ષી છે એ ખાલી જોઈ રહ્યા છે, અનુમંતા ઉપદ્રષ્ટા છે. એટલે એ જોવે છે ને પરમિશન આપે છે. આપણે કહીએ કે મારે આ કરવું છે તો કે ઓકે ગો હેડ, એ રીતે પરમિશન આપે છે. ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા, તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. 84 લાખ મોડેલ બનાયા આપણે. પેલું હોન્ડા હોય કે હુન્ડાઈ હોય કે ટોયોટા હોય કે મારુતિ હોય તો એમના મોડેલ હોય લિમિટેડ હોય, 15, 20, 25, 50, 100 મોડેલ, બરાબર. પણ ભગવાને કેટલા મોડેલ બનાયા? આપણી ઈચ્છાઓની પૂર્તિ માટે, આપણી તૃપ્તિ માટે 84 લાખ યોની બનાવવામાં આવી. એટલે જેને જેવી ઈચ્છા છે એને એવું શરીર આપી શકે, એના માટે આ જનરેશન પૂરી કરવામાં આવી. કાર્ય કારણ કર્તૃત્વે હેતુ પ્રકૃતિ રૂચ્યતે, પુરુષ સુખ દુઃખાનામ ભોક્તૃત્વ હેતુ રૂચ્યતે. એટલે જેને જેવું ઈચ્છા હોય એવું એને શરીર અને એવા એને સુખ દુઃખો ભોગવવામાં આવે છે. પુરુષ પ્રકૃતિસ્થો હિ ભુક્તે પ્રકૃતિ જાન ગુણાન કારણમ ગુણ સંગોષ્ય સદત્યોની સુજન્મસુ. એટલે 3 ગુણોને ભોગવતો જીવન જીવે છે અને ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે એને વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટની પ્રાપ્તિ થાય છે. ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભર્તા ભોક્તા મહેશ્વર પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહેસ્મિન પુરુષ પર. આ બી બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ભગવાન કેવી રીતે આપણી અંદર વિરાજેલા છે? પરમાત્મા તરીકે. આમ તો એમના ગોલોક વૃંદાવન ધામમાં એનું ઓરિજિનલ સ્વરૂપ છે અને એમના જે સાચા ભક્તો છે એની સાથે લીલાઓ કરે છે, પણ એનું એક એક્સપાન્શન આપણી સાથે છે પરમાત્મા સ્વરૂપે. ને કેવા છે? ઉપદ્રષ્ટા અને અનુમંતા, સાક્ષી પણ છે અને પરમિશન પણ આપે છે. એ મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને જે સમજી લે છે એનો પુનર્જન્મ થતો નથી. એટલે આ સાયન્સ છે. આ સાયન્સને આપણે રિયલાઇઝ કરીએ તો વી કેન કમ આઉટ ઓફ ધ સાયકલ ઓફ બર્થ એન્ડ ડેથ. અહીંયા પરીક્ષિત મહારાજનો ફોટો છે, સુખદેવ ગોસ્વામી અને બધા જ ઋષિમુનિઓ બેઠેલા છે અને એ જ્ઞાન લઈ રહ્યા છે. તમે જુઓ કેવી રીતે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા. એટલે
એને પ્રણિપાત કરવાની, એમની સેવા કરવાની, અને પછી પ્રશ્ન પૂછો તેના આવી રીતે જવાબ મળે ને આપણી પ્રગતિ થાય. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. તમે જુઓ છો અહીંયા કોઈ વેદ વાંચી રહ્યા છે, કોઈ ધ્યાન કરી રહ્યું છે, કોઈ અહીંયા નિષ્કામ કર્મ કરી રહ્યું છે. આ બધા અલગ અલગ રસ્તે બધા ભગવાનને મેળવવાનો ટ્રાય કરે છે. બીજા કેટલાક છે કે જે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર નથી હોતા, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. લાઈક અહીંયા ફોટો જોયો, આ ફોટો આપણે પહેલા પણ જોયો તો, જો તમને યાદ હોય તો, દેવહૂતિ માતાજી છે, એ પોતાના પુત્રને ગાદી ઉપર સ્થાપે છે ગુરુ તરીકે. કપિલ મુનિ એ ભગવાનનો અવતાર છે ને એમની પાસેથી એ જ્ઞાન લે છે. એટલે બીજા લોકો પાસેથી લઈ અને જેવી રીતે આપણે પ્રભુપાદ પાસેથી અત્યારે લઈ રહ્યા છીએ એમની ગીતામાંથી શ્રવણ કરીને એમની ઉપાસના કરીએ તો આ જે વૃત્તિ છે શ્રવણ કરવાની અધિકારી પુરુષ પાસેથી, એના કારણે જન્મ મૃત્યુના માર્ગને પાર કરી શકાય. આપણે પ્રભુપાદની બુક વાંચીએ તો એવું જ માનવાનું કે આપણે એમને સાંભળી રહ્યા છીએ, તો એનાથી આપણે જન્મ મૃત્યુથી પાર થઈ શકે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે બધું જ જે છે એ કાર્યક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. સર્વભૂતેષુ સમમ સર્વેષુ ભૂતેષુ તિષ્ઠંતમ પરમેશ્વરમ વિનશ્યસ્તત્વ વિનશ્યંતિ યહ પશ્યતિ સ પશ્યતિ. એ જ વ્યક્તિ જોવે છે કે જે આ રીતે જોવે છે, રાઈટ? એટલે તમે આ રીતે ના વિચારી શકતા અહીંયા આપણે, તો ધેટ મીન્સ વી આર ફોલિંગ શોર્ટ. આપણું વિઝન જે છે એ ઇનકમ્પ્લીટ વિઝન છે, રાઈટ? એ સાચું વિઝન નથી. તમે આત્માને જુઓ, પરમાત્માને જુઓ, તો જ આપણું રિયલાઇઝ વિઝન કહેવાય. એટલે એ ડેવલપ કરવાનો આપણે ટ્રાય કરવાનો. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી અને દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. એટલે આપણે એક શ્લોક આવ્યો તો સુનિચેત સપાકે છે, એટલે હાથીમાં, કૂતરામાં, ચાંડાલમાં અને બધામાં ભગવાનને જોવાના છે. આ બહુ સરસ ચિત્ર છે. તમે જુઓ, આપણો આત્મા છે એ દાખલા તરીકે હૃદયમાં બેઠેલો છે, એની બાજુમાં પરમાત્મા છે. એટલે લાઈક એક રોબોટ હોય, રોબોટની અંદર કોઈ માણસ બેઠો હોય અને એ રોબોટને એમ કે હવે હાથમાં અરીસો પકડ અને મોં બતાવ. એટલે આપણે જયારે અરીસામાં જોઈએ તો આપણને લાગે આપણે આપણું મોં જોઈએ છે, પણ એકચ્યુઅલી આત્માનું એ સ્વરૂપ નથી. આત્મા તો અંદર બેસીને જે જોઈ રહ્યો છે એ શરીરનું મોં છે, રાઈટ? એટલે આપણે હંમેશા એવું માનતા હોઈએ કે આપણે છીએ, પણ ધેટ ગેટ્સ ડિટોરિએટ, રાઈટ? ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ ફેસ ઓલ્સો ગેટ્સ ચેન્જ. એટલે સાચું સત્ય હોય એ ચેન્જ થાય નહીં. આકાશ જો કે સર્વવ્યાપી છે, સૂક્ષ્મ પ્રકૃતિના કારણે કોઈ વસ્તુથી લિપ્ત થતું નથી, તેવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. એ ભારત જેવી રીતે એકલો સૂર્ય બ્રહ્માંડને પ્રકાશિત કરે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. આપણે ભગવતમમાં આવે છે કે આપણો જે આત્મા છે ને એ આપણો વાળ છે, વાળનો 100મો ભાગ કરો અને ફરીથી એના બીજા 100 ભાગ કરો, એટલે 10,000મો ભાગ કરીએ વાળની ટોચનો. એટલી સાઈઝ છે આપણા આત્માની, અને એ આખા શરીરને પ્રકાશિત કરે છે. હાથીનો આત્મા તો એ બી એટલો નાનો છે, પણ એના આખા શરીરને એ ઉર્જાવાન કરે છે. જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જુએ છે, ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે, તે પરમ ધ્યેયની પ્રક્રિયા પ્રાપ્ત કરે છે. એટલે આપણે આ જ્ઞાન છે, આટલું બધું નોલેજ છે, આપણને કન્ફ્યુઝ થઈ જઈએ, આપણને એવું થાય કે આટલું બધું તો કેવી રીતે રિયલાઇઝ થાય? પ્રકૃતિ છે, ક્ષેત્ર છે, ક્ષેત્રજ્ઞ છે, તો આ બધું જ્ઞાન કેવી રીતે થાય? પણ પ્રોસેસ ઇઝ સો સિમ્પલ. જો તમે ટેકનિકલી લેવા જાઓ તો ઇટ મે લુક કોમ્પ્લિકેટેડ. તમે વાત્સલ્ય ભાવમાં કૃષ્ણને ભજો કે ઇટ ઇઝ, આઈ મીન, ઓલ નોલેજ વિલ બી ડિસ્ક્લોઝ. એવું છે, ભગવાન એવું કહે છે, ધીમે ધીમે ઓલ રિયલાઇઝેશન થતું જાય. તમે રોજ ભગવદ્ ગીતા થોડી વાંચો તો તમને વર્ષ પછી તો એવું થાય કે ખરેખર હું જીવી રહ્યો છું ગીતા, રાઈટ? એવું થાય. તો આ રીતે આ અધ્યાયમાં અર્જુન 6 પ્રશ્નો પૂછે છે. પહેલા જ શ્લોકમાં ભગવાન બીજાથી 7મા શ્લોકમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું વર્ણન કરે છે. 8માંથી 12મા શ્લોકમાં જ્ઞાન પ્રાપ્ત કરવાની જે પ્રોસેસ છે, પ્રક્રિયા છે, એ વર્ણવે છે. 13માંથી 19માં જ્ઞાનનો ઉપદેશ કહે છે આપણને. 20થી 26માં પુરુષ, પ્રકૃતિ અને સંઘ વિશે સમજાવે છે, અને જ્ઞાનની દ્રષ્ટિ શું હોવી જોઈએ એ 27થી 35માં સમજાવે છે. સો વિથ this chapter narration is completed. Thank you very much. And if Jalpa Mataji has joined, then we can have bhajan, or we will have otherwise join Prabhuji. Join? Okay. Okay, can you આપણે કોઈ ભજન લઈ શકીએ? હા, એટલે ગોવિંદ દામોદર સ્તોત્ર લઈ લઉં છું પ્રભુજી આજે. Yes, perfect. ગોવિંદ દામોદર બાલ મુકુંદ.
वट करारविन्देन पदारविन्दं मुखारविन्दे विनिवेशयन्तं वटस्य पात्रस्य पुटे शयनं बालं मुकुन्दं मनसा स्मरामि। श्रीकृष्ण गोविन्द हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा। जिह्वे पिबस्वामृतमेतदेव गोविन्द दामोदर माधवेति। विक्रेतु कामाखिल गोपकन्या मुरारिपादार्पित चित्तवृत्ति। दध्यादिकं मोहवशादगोचर गोविन्द दामोदर माधवेति। गृहे गृहे गोपवधू कदम्बा सर्वे मिलित्वा समवाप्य योगम्। पुण्यानि नामानि पठन्ति नित्यं गोविन्द दामोदर माधवेति। सुखं शयानानि निजेपि नामानि विष्णो प्रवदन्ति मर्त्या। तेनेश्चितं तन्मयतां व्रजन्ति गोविन्द दामोदर माधवेति। जिह्वे देवं भज सुन्दराणि नामानि कृष्णस्य मनोहराणि। समस्त भक्तार्ति विनाशनानि गोविन्द दामोदर माधवेति। सुखावसाने इदमेव सारं दुःखावसाने इदमेव ज्ञेयम्। देहावसाने इदमेव जाप्यं गोविन्द दामोदर माधवेति। जिह्वे रसज्ञे मधुर प्रिया त्वं सत्यं हितं त्वां परमं वदामि। आवर्णये त्वं मधुराक्षराणि गोविन्द दामोदर माधवेति। त्वामेव याचे मन देहि जिह्वे समागते दण्डधरे कृतान्ते। वक्तव्यमेवं मधुरं सुभक्त्या गोविन्द दामोदर माधवेति। श्रीकृष्ण राधा वर गोकुलेश गोपाल गोवर्धन नाथ विष्णु। जिह्वे पिबस्वामृतमेतदेव गोविन्द दामोदर माधवेति। गोविन्द दामोदर माधवेति। गोविन्द दामोदर माधवेति। हरे कृष्ण। हरे कृष्ण। बहुत सरस महाराज, बहुत थैंक यू। थैंक यू, थैंक यू। सो કોઈને ક્વેશ્ચન્સ હોય તો હેન્ડ્સ રેઝ કરી શકે છે। તેજસ પ્રભુના ક્વેશ્ચન છે અને પછી કોમલ માતાજી। हरे कृष्ण। प्रभु जी हरे कृष्ण। हाँ